विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सगणरघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्विता च। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपादनी जय। शर्वणी जय श्री कृष्ण। जय श्री कृष्ण। सॉरी હું મ્યુટ હતો. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. તો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 14મો અધ્યાય, જેનું નામ છે ગુણત્રય વિભાગીય અથવા ભૌતિક પ્રકૃતિના 3 ગુણ. બહુ સરસ અધ્યાય છે, એકદમ પ્રેક્ટિકલ અધ્યાય છે. આપણને ઘણું બધી ચીજ આમાં પ્રેક્ટિકલી જાણવા મળશે અને આપણા બધા માટે બહુ જ અગત્યનો અધ્યાય કહી શકીએ આપણે, કારણ કે આપણે બધા ત્રિગુણી માયાના અંડરમાં છીએ, આપણે એના પ્રભાવમાં છીએ, એના કંટ્રોલમાં છીએ અને એમાંથી આપણે બહાર નીકળવાનું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે બહાર નીકળવું એ પણ આપણને રસ્તો આપણને બતાવશે. અને કોઈક ભક્તોનો ગઈકાલે પ્રશ્ન હતો કે ત્રિગુણી માયા ભગવાને શું કામે બનાવી છે આપણે, તો એ પણ આપણે જાણશું અહીંયા. તો આમાં પહેલા શ્લોકમાં ભગવાને કહ્યું, હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. બધાને મ્યુટ કરી દઉં છું પ્લીઝ. આપ પોતાને બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઓછો ડિસ્ટર્બ થાય એટલે મ્યુટ રાખજો. તો અહીંયા ભગવાન એમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા અધ્યાય શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે અને એ પણ શું કહે છે કે બધા જ્ઞાનમાં જે સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે એ હું તને પુનઃ કહીશ, એટલે કે રિપીટ કરીશ. હવે તમે મને કહ્યું કે આપણે ગુણત્રય વિભાગ યોગ એટલે કે ભૌતિક પ્રકૃતિ વિશે ભગવાન શ્રી કૃષ્ણે આપણને અત્યાર સુધી બધું જ્ઞાન આપી દીધું હશે, એટલા જ માટે તો ભગવાન કહે છે ને કે હું રિપીટ કરીશ. તો આપ લોકોમાંથી કોઈ મને એક ખાલી અધ્યાયનું નામ કહી શકશો કે માની લો શ્લોક તો નહીં, આપણે નંબર નથી, પણ ખાલી એક અધ્યાયનું નામ કહો કે જેમાં થોડું ઘણું ભગવાન શ્રી કૃષ્ણે આપણને ત્રિગુણી માયા વિશે સમજાવ્યું હતું અથવા થોડું ઘણું ટચ એન્ડ ગો કરીને આપણને સમજાવ્યું હતું. હરે કૃષ્ણ. ક્યાં ક્યાં અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે ત્રિગુણી માયાનું ઓલરેડી થોડું ઘણું બધું જ્ઞાન આપણને આપેલું છે? જલ્દી ફટાફટ. હરે કૃષ્ણ પ્રભુજી. અધ્યાય 4. અધ્યાય 4. વેરી ગુડ, ચાલો બરોબર. હજી કોઈ? અને 7મો. અરે વાહ, બહુ સરસ. 7મા અધ્યાયમાં બી કીધું હતું, બહુ સરસ. ચાલો. અને હજી લાસ્ટ, ચલો 12મો અધ્યાય નથી ના, ભક્તિ યોગમાં ત્રિગુણી માયાનો કોઈ શ્લોક? 14મો આજે તો 14મો અધ્યાય તો છે જ આપણે. આજે 14મો અધ્યાય. આજે તો છે 14મો અધ્યાય. એમાં તો આપણે ભગવાન શ્રી કૃષ્ણ આખું વિસ્તારથી પર્ટિક્યુલરલી આ ટોપિક ઉપર જ કહેશે, પણ જેમ અહીંયા ભગવાને કીધું ને કે આ જ્ઞાનને હું પુનઃ કહીશ, તો આને ઓલરેડી પહેલા ક્યાં ક્યાં કીધું? જેમ કે 4થો અધ્યાય આપણને મળ્યો, 7મો અધ્યાય મળ્યો, બરાબર છે. હજી 9મો નથી. ઓકે ચાલો.
આપણે લઈએ. તો આમાં છે ને આપણને સૌ બધાને એક સરસ મજાની સિમ્પલ હિન્ટ આપું. આપણે છે ને ક્યારે બી આમ કોઈ આવો પ્રશ્ન આવે ને તો છે ને અધ્યાય બીજો છે ને એમને એમ કહી દેવાનો, બોલી દેવાનો એકવાર. ગીતા કારણ કે સાર. અધ્યાય બીજો શું છે? ગીતા સારાંશ છે. એટલે કે અધ્યાય બીજામાં છે ને 45મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે ત્રિગુણી માયાને એકવાર વર્ણવેલી છે. એટલે કે અધ્યાય બીજો આવી રીતે બાય ડિફોલ્ટ બી તમે ક્યારે બી કોઈ પ્રશ્ન પૂછે, મનમાં ન આવતું હોય કાંઈ, તમે અધ્યાય બીજાનું નામ લઈ શકો છો. એક એ થયું. પછી જેમ ડેફિનેટલી આપણને ચોથો અધ્યાય અને 7મો અધ્યાય જે માતાજીએ જવાબ આપ્યો, શું નામ હતું માતાજી આપનું? પ્રભુજી હિના. અચ્છા, ઓકે, ધન્યવાદ હિના માતાજી. આપ તો રિપીટર છો ને? ઓકે, હા. બરોબર. ઓકે, સરસ સરસ, ગમ્યું. રિપીટર તરફથી જવાબ આપે ને ઓર ગમે. તો એ રીતે ચોથા અને 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું હતું. એમાં બંનેમાં 2 શ્લોક હતા. ચોથા અધ્યાયમાં 2 શ્લોક હતા, 7મા અધ્યાયમાં 2 શ્લોક હતા. પ્લસ સૌથી વધારે 4 શ્લોક છે ને ત્રીજા અધ્યાયમાં હતા, કર્મયોગમાં, જેમાં ભગવાન શ્રી કૃષ્ણે ભૌતિક પ્રકૃતિ વિશે આપણને ઘણું ખરું જે આમાં કવર છે એ ચીજ બધામાં બી કવર હતું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે સમસ્ત જ્ઞાનમાં, જે હું તને પુનઃ કહીશ. કારણ કે આપણા માટે છે ને આ અધ્યાય બહુ જ અગત્યનો છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જેટલો ભક્તિ યોગ ઇમ્પોર્ટન્ટ છે ને, 12મો અધ્યાય કે આપણે શું કરવું આપણા હાથમાં એકદમ સ્ટેપ બાય સ્ટેપ આવી જાય છે કે આવી રીતે ભક્તિમાં પ્રવૃત્ત થવું બરાબર છે. પણ એની સાથે સાથે બી શું છે, ભક્તિમાં પ્રવૃત્ત થતા બી આપણે ભૌતિક દુનિયામાંથી એટલે કે આ ત્રિગુણી માયામાંથી બહાર તો નીકળવાનું છે ને. જો બહાર જ ન નીકળી શકીએ તો આપણે કેવી રીતે એમાં એન્ટર બી થઈએ ભક્તિમાં? એટલે કે એક ટાઈપનું છે ને, આપણને માની લો કોઈક આપણે દરવાજામાં બંધ કરી દીધા હોય અને આપણે બીજા રૂમમાં જવું હોય તો એ પેલા દરવાજામાંથી બહાર નીકળે ત્યારે આપણા માટે ભક્તિ માર્ગનો જે દરવાજો ખુલ્લો છે એમાં આપણે એન્ટર થઈએ ને. કારણ કે ભક્તિ માર્ગનો દરવાજો તો શું છે, ઓપન ફોર ઓલ છે, બધા માટે ખુલ્લો છે, જેને આવવું હોય આવી શકે એમાં. પણ આ ત્રિગુણી માયાનો જે દરવાજો છે એ હંમેશા બંધ જ જેવું રહે છે, આપણને હંમેશા પકડીને જ રાખે છે. એમાં ખોલે છે દરવાજો તોય આપણે એમાંથી નીકળી નથી શકતા. એટલે કે આપણે સૌથી પહેલા આપણે ત્રિગુણી માયામાંથી નીકળવાનું છે, ત્યારે જઈને આપણે ભક્તિ માર્ગનો જે દરવાજો ખુલ્લો છે એમાં જઈને આપણે પ્રવેશી શકશું. તો આપણા માટે આ અધ્યાય બહુ જ અગત્યનો છે. જેટલો 12મો અગત્યનો છે એટલો જ 14મો બી અગત્યનો છે. તો આપણે લઈએ હવે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને સમજાવશે. તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે વિશેષતા પેલા વર્ણવે છે, જે ભગવાનની એક આગવી સ્ટાઇલ છે. જેમ કીધું ને, બધા ગુરુની એક અલગ અલગ સ્ટાઇલ હોય, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની પણ ગુરુ તરીકેની બહુ સરસ મજાની સ્ટાઇલ છે કે પેલા જે પોતે જ્ઞાન દેવા જઈ રહ્યા છે એની લાક્ષણિકતા, એની વિશેષતા વર્ણવે, અને બહુ સરસ રીતે વર્ણવે. પછી એના ફાયદા બી જણાવે કે આ જ્ઞાન માની લઈશ, આ જાણી લઈશ તો તને આ ફાયદા થશે, આવી રીતે લાભ થશે, આવી રીતે તારા માટે હિતકારી છે, આવી રીતે તારા માટે લાભાર્થી છે. એટલે કે શું, સામેવાળાને એના માટે બહુ કુતૂહલ જાગે, એને બહુ ક્યુરિયોસિટી થાય, અરે વાહ, આટલું સરસ જ્ઞાન છે. જે ભગવાન શ્રી કૃષ્ણ 7મા કીધું હતું અધ્યાયમાં કીધું હતું કે લાખો હજારો માણસોમાંથી કોક જ એવી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. અને બધું વર્ણવે પછી અર્જુનને કેટલો સરસ ઇન્ટરેસ્ટ લાગે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ પહેલા એની લાક્ષણિકતા વર્ણવે છે અને એ રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આગળ વધારે છે આ જ્ઞાનમાં. આ જ્ઞાનમાં સ્થિર થવાથી, એટલે કે આ જ્ઞાનમાં ત્રિગુણી માયાના જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ સ્વભાવને પ્રાપ્ત કરી શકે. લ્યો, સૌથી પહેલો સરસ પોઈન્ટ એકદમ ભગવાન શ્રી કૃષ્ણએ કેવો મૂકી દીધો કે મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરી શકે. હવે કોને ભગવાન શ્રી કૃષ્ણ જેવી દિવ્ય પ્રકૃતિ ન મળે? બોલો, બધાને મેળવવાની ઈચ્છા હોય. અને એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો આ જ્ઞાન મેળવી લઈશ તો તું મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરી શકીશ. આટલો સરસ મજાનો પહેલો જ એકદમ આપણને કે ને એકદમ હીરા જેવો ડાયમંડ પોઈન્ટ આપણને આપી દીધો. પછી કે છે, આ પ્રમાણે સ્થિત થવાથી તે ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે અને ન તો પ્રલયના સમયે વિચલિત થાય છે. આપણે જાણી લીધું છે કે આ ભૌતિક દુનિયાનો પણ પ્રલય થવાનો છે ને, પણ વિનાશ થવાની છે ને, ફરીથી પુનઃસર્જન થવાનું છે. પણ જો આ જ્ઞાનમાં આપણે સ્થિર થઈ જશું અને એ રીતેમાં સ્થિત થઈ જશું તો આપણને પણ પછી આમાં આવવાની કે કઈ જરૂર પડશે નહીં. ભલે ને દુનિયાનું જે થવું હોય થાય, પ્રલય થવું હોય પ્રલય થાય, પુનર્સર્જન થવું હોય તો પુનર્સર્જન થાય, આપણે તો આરામથી ત્યાં આપણે બેઠા હશું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 2 ઇમ્પોર્ટન્ટ બેનિફિટ સરસ મજાના સમજાવે છે બીજા શ્લોકમાં. પછી ચોથા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે અને હું જ તેમનું બીજ પ્રદાતા પિતા છું. હવે આ શ્લોક આપણે જેને ગઈકાલે આપણે માઇન્ડ કંટ્રોલ મેથડ જોયો હશે એમાં બી મેં આપણે આ શ્લોક લીધેલો હતો કે ભાઈ આપણું બીજ પ્રદાતા પિતા એટલે કે આપણું સોર્સ, આપણું ઉદ્ગમ સ્થાન કોણ છે, એ સંદર્ભમાં આપણે આ શ્લોક લીધો હતો. પણ અત્યારે એ શ્લોકને આપણે આપણા ત્રિગુણી માયાના સંદર્ભમાં લઈએ કે ભાઈ આપણે આ ભૌતિક પ્રકૃતિમાં, ભૌતિક દુનિયામાં આવ્યા છે કેવી રીતે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા, એટલે કે આપણે બધાનો અહીંયા જન્મ થાય છે
અને જન્મ કેવી રીતે થાય છે તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બીજ પ્રદાતા પિતા તરીકે એ બીજનું રોપાણ થાય છે આપણામાં. અને ભૌતિક પ્રકૃતિ જે છે એ એક જાતને આપણે માતા તરીકે લઈ શકીએ. એટલે આપણી માતા જે છે ભૌતિક પ્રકૃતિ છે અને પિતા તરીકેનું જે બીજ એમાં રોપાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બીજ રોપાય છે. આપણે આપણા જે ફિઝિકલ અથવા જે બાયોલોજીકલ જે મા બાપ છે એ આપણે કહી શકીએ કે નિમિત્ત બન્યા છે આપણે. બાકી જે આપણા અસલી મા બાપ જે છે ભૌતિક પ્રકૃતિ, અને આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણે પરમ પિતા તરીકે કહીએ છીએ એ આપણા સ્પિરિચ્યુઅલ આધ્યાત્મિક મા બાપ તરીકે આપણે જાણી શકીએ, ઓળખી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચોથા શ્લોકમાં સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. એટલે કે એમાં ઓલરેડી 3 ગુણો ઇમ્પ્લાન્ટેડ છે અને એમાં ઓલરેડી ઇમ્બાઇબ્ડ છે. તે છે ક્યાં ક્યાં 3 ગુણો તો કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. હે મહાભાવ અર્જુન, શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર એસ્ટાબ્લિશ કરે છે કે ભાઈ કેવી રીતે આ ત્રિગુણી માયાના કોન્ટેક્ટમાં આવે છે અને કેવી રીતે બંધાઈ જાય છે. જ્યારે શાશ્વત જીવ ગયા શ્લોકમાં આપણને સમજાવ્યું જન્મ લે છે ભૌતિક પ્રકૃતિમાં, એટલે કે જીવ જન્મ લીધા પછી ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, કેટલા કોન્ટેક્ટમાં આવે છે. અને કોન્ટેક્ટમાં આવ્યા પછી જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ત્રિગુણી માયાથી એ બંધાઈ જાય છે. એટલે કે એક જાતના આપણે એના અંડરમાં આવી જાય છે, એના ઇન્ફ્લુએન્સમાં આવી જાય છે, એના કંટ્રોલમાં આવી જાય છે. હવે આના સંદર્ભમાં આપણે જે એક માતાજીનો પ્રશ્ન હતો, એ માતાજી આપણી સાથે છે કે નહીં? હરે કૃષ્ણ. મને નામ યાદ નથી. કોણે પૂછ્યો તો ગઈકાલે પ્રશ્ન કે ભગવાને ત્રિગુણી માયા શું કામે સહેજી? એ પ્રશ્નનો જવાબ આપણે આ શ્લોકના સંદર્ભમાં લઈ લઈએ. પ્રભુજી મેં પૂછેલું આ ગુસ્સાની બાબતનું ને? હા, ગુસ્સો આવે છે ને એ બધું એ બાબત પૂછો છો? ના, ગઈકાલે માતાજીએ પ્રશ્ન પૂછ્યો હતો ને કે ભાઈ આ ભગવાન ત્રિગુણી માયા બનાવી શું કામ? એ કોનો પ્રશ્ન હતો? પ્રભુજી એ મારો પ્રશ્ન હતો. અચ્છા, તમારો પ્રશ્ન. ઓકે, ચાલો બરાબર. તો મારે ખ્યાલથી કોઈક માતાજીએ પૂછ્યું હતું કે તમે પૂછ્યો તો, અને ચાલો મેં બી મારી ભૂલ થઈ શકે. તો હવે આના સંદર્ભમાં છે ને એ જવાબ બી આપણને મળી જાય છે. તો આપણે શું છે એકદમ પ્રેક્ટિકલી એક્ઝામ્પલ દ્વારા આપણે સમજી લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયા બનાવી છે શું કામે. કારણ કે જે પ્રમાણે આપણને સમજાવે છે ભૌતિક દુનિયામાં જન્મ લીધા પછી આપણે એના સંસર્ગમાં આવીએ છીએ, એટલે કોન્ટેક્ટમાં આવીએ છીએ ને પછી આપણે બંધાઈ જઈએ છીએ. હવે આમાં હું છે ને આપણને 2 દાખલા આપીશ. જેમ કે માની લો એક નવજાત શિશુ છે, હોસ્પિટલમાં જન્મ થયો છે. હવે જેવો જન્મ થયો અને આપણે એને ઘરે લઈ આવ્યા. હવે ઘરે લઈ આવ્યા પછી શું છે આપણે માની લો બધા એના મુખ મોઢું જોવા આવે કે દર્શન કરવા આવે કે માતાને બી કોંગ્રેચ્યુલેશન કરવા આવે, ફાધરને બી કોંગ્રેચ્યુલેશન કરવા આવે, દીકરો થયો કે દીકરી થયું કાંઈ પણ થયું, આપણે બાળક થયું છે સરસ મજાનું, એવી રીતે. એટલે કે બધા લોકો એને જોવા આવે છે અને બધા લોકો એને વિશ કરવા આવે છે. હવે જેવો બાળકને જોવે એટલે કંઈક ને કંઈક ગિફ્ટ નહીં આપે, બરાબર છે. પણ સાથે સાથે શું થાય, તરત ને તરત છે ને કમેન્ટ કંઈક ને કંઈક શરૂ થઈ જાય. અરે આનું નાક તો એકદમ આના જેવું લાગે છે, આનું મોઢું તો આના જેવું લાગે છે, આનો કલર તો એકદમ આના જેવો છે, આના નાક નકશા તો બધા આના જેવા છે. મોટો થઈને બી એકદમ ભવિષ્ય બી એનું ભાંકવા માંડે. મોટો થઈને એકદમ આના જેવો લાગશે. એના જો તો નાક નકશાને કેવી રીતે છે, એના બાપ જેવો આમ હોશિયાર થશે, એના જેવો આમ થશે, આના જેવો એમ થશે, માફઈ જેવો આમ થશે, કાકા મામા બાપા જેવો આમ થશે, એવી રીતે કંઈક ને કંઈક બધી કમેન્ટ ચાલ્યા જ હોય. એ કમેન્ટ દીધા વગર જે મોઢું જોવા આવ્યા હોય એ જાય જ નહીં. અને ઘણી વાર તો શું મા બાપને બી લાગે, ઘણી વાર એ લોકો સામેથી પૂછે આમાં જો તો તમને આ કેવું લાગે છે, આ કેવું લાગે છે, જો એ લોકો પણ એવા ક્યુરિયોસિટી હોય તો. એટલે કે શું છે આપણે બધા જેવો જે બાળક જન્મજાત શિશુ છે આપણે બધા એના ઉપર રિલેશન થોપી દીધા. હું તારો કાકો, હું તારો મામો, હું તારો બાપો, હું તારો આ, હું તારી કાકી, હું તારી ફોઈ, હું તારી આ, એવી રીતે. અરે ભાઈ બાળકને શું છે, બાળકને કઈ ખબર છે હજી? પણ આપણે તો ઓલરેડી એના ઉપર બધા લેબલ લગાડી દીધા, હું તારો આ, હું તારો આ, એવી રીતે કરીને. બાળકને કાંઈ ખબર નથી. અને આવી રીતે પછી હજી જેમ જેમ બાળક મોટું થાય છે એના ઉપર હજી બીજા બધા આપણે સંસ્કારો બી નાખતા જઈએ છીએ. જેમાં આપણે કહીએ કે ભાઈ આપણે આ ભગવાનને માનીએ, ઓલાને માનીએ. બાળકને કાંઈ ખબર હોય છે કોણ ભગવાન, શું ધર્મ, કેવી રીતે, કે કાંઈ. સરસ મજાની પ્યોર આત્મા હોય છે, એકદમ શુદ્ધ આત્મા થઈને આવેલી હોય છે, પણ આપણે એ પણ બધામાં એના ઉપર આપણે નાખી દઈએ. એટલે કે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને, જેમ જેમ જીવ જન્મ લે છે અને જેમ જેમ એ મોટું થાય છે એ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે. અને એ જ્યારે પ્રકૃતિમાં જેમ ભગવાને શ્રી કૃષ્ણે કીધું કે આ સત્વ અને રજો અને તમોગુણ જે છે ઓલરેડી ઇમ્પ્લાન્ટેડ છે અને એના જેવા સંસર્ગમાં આવી જાય છે, પછી એનાથી બંધાતો જાય છે, બંધાતો જાય છે અને બંધાતો જાય છે. અને પછી બધું એ ભૂલતો જાય છે, એનું પાસ્ટ ને બધું, અને એમાં જે પ્રવૃત્તિ કરીએ છીએ. હવે અહીંયા આપનો પ્રશ્ન થશે કે ભાઈ તો પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયા નાખી શું કામે?
જેમ નવજાત શિશુ હોસ્પિટલમાંથી ઘરે આવ્યું છે, હવે તમે એના માટે શું કરો છો કે ઘરમાં આપણે શું સરસ મજાનું ઘોડિયું રાખીએ, ઘોડિયામાં રમકડું રાખીએ, બધું કરીએ, એના માટે બધા એવા કંઈક રમકડા લઈ આવીએ, એના માટે કંઈક ખાવા પીવાની જે વસ્તુ હોય, જ્યાં નવા નવા બોટલ ને આ ને તેને એવું બધું બી લઈ આવી આપે કે જેથી કરીને દૂધ પીવડાવી શકે, બધું સ્પૂન ફીડિંગ ચમચી આવે, બધું આપણે સાધન સામગ્રી લઈ આવે છે કે નહીં? કારણ કે છોકરાઓને મોટું કરવું એટલે કે સ્ટાર્ટિંગમાં એના માટે આખો સાર સામાન બધો અલગ જ હોય છે. મોટા લોકોનું એને કાંઈ કામમાં ન આવે. બાકી બધા કપડા એના બધા નવા હોય, બાળો ત્યાં હોય, આ હોય તે હોય, બધું હોય કે નહીં એમાં? તો એવી જ રીતે જ્યારે આપણે જન્મ લઈએ છીએ, આ ભૌતિક દુનિયામાં આવે છીએ, ત્યારે આપણે બી તો મોટું થવું છે. તો એ મોટું આપણે શેનાથી થઈએ? જેમ આપણે બાળક માટે ઘરમાં એ બધી તૈયારી કરીએ છીએ, તો ભગવાને આપણને આ બધી તૈયારી રૂપે અહીંયા મોકલાવ્યા છે કે આલે બેટા, તને હું આ રમકડો આપું છું ભૌતિક પ્રકૃતિનો, એના પ્રમાણે તું રમતો થા અને આગળ થતો જા અને મોટો થતો જા. અને એમાં ઓલરેડી આ 3 ગુણો જે છે ઇમ્બાઇબ્ડ હોય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણો આપણે આ ભૌતિક પ્રકૃતિમાં, એટલે કે આ આપણા ઘરમાં બધો ઇમ્પ્લાન્ટેડ છે. જેમ ઓલું બાળક હોસ્પિટલમાંથી ઘરમાં આવે છે અને એના માટે આપણે કેમ બધી સાધન સામગ્રીને બધી લઈને આપણે રેડી રાખીએ છીએ, એવી રીતે ભગવાને આ બધી સાધન સામગ્રી આપણને આપી દીધી છે. લે બેટા રમ, આખી જિંદગી તારી કાઢ હવે એમાં. હવે હજી એક દાખલો દઈએ, આપણે એક્ઝામ્પલ લઈએ કે માની લો લેપટોપ અથવા મોબાઈલ. માની લો લેપટોપ અને મોબાઈલ તમે નવો ઘરમાં લાવ્યા, એમાં કોઈ જાતના કોઈ પ્રોગ્રામ કે કાંઈ એમાં ઇન્સ્ટોલ નથી, તો એ તમને મોબાઈલ અથવા લેપટોપ શું કામનું? ડબલું જ ને, ખાલી પેપર વેઇટ જ ને, કાંઈ કામનું. એમાં કોઈ પ્રોગ્રામ જ ન હોય, કોઈ એપ જ ન હોય, કાંઈ ન હોય, તો તમે શું કરો એ ડબલાને? કાંઈ કામનું નથી. મોબાઈલ એ કાંઈ કામનું નથી અને લેપટોપ એ કાંઈ કામનું નથી. પણ જો એ મોબાઈલ અને લેપટોપમાં બધી એપ ઇન્સ્ટોલ્ડ હોય અને બધા સોફ્ટવેર ઇન્સ્ટોલ્ડ હોય, જેમ કે લેપટોપમાં આપણે વિન્ડોઝ ઇન્સ્ટોલ્ડ હોય, તો એમાં આપણને 3 મેઇન પ્રોગ્રામ મળે કે વર્ડ મળે, એક્સેલ મળે ને પાવર પોઈન્ટ મળે. તો પછી તમારું બધું કામ ચાલ્યું જાય. અને પછી મોબાઈલમાં એવી ટાઈપની 2-3 ટાઈપની એપ આવી ગઈ હોય, જેમ કે આજકાલ તો બધી વોટ્સઅપ ની બધી મેઇન એપ થઈ ગઈ, એવી બીજી 2-3 એપ નાખી દઈએ તો તમારું મોબાઈલનું બી કામ ચાલ્યું જાય. એવી જ રીતે આ ભૌતિક દુનિયામાં જો આવો કોઈ સોફ્ટવેર ઇન્સ્ટોલ્ડ ન હોય, એમાં કોઈ એવી એપ ન હોય, તો આપણા માટે ભૌતિક દુનિયા શું કામ? જેમ આપણા માટે ડબલું થઈ ગયું, મોબાઈલ અને લેપટોપ આપણા માટે ડબલું થઈ ગયું. કોઈ એપ ન હોય, કોઈ પ્રોગ્રામ ન હોય, એવી જ રીતે આ ભૌતિક દુનિયામાં આ એપ ન હોય, જે 3 ગુણોથી, જે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું ને, ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. એટલે યુક્ત મીન્સ શું? ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે, એમાં ઓલરેડી નાખેલી છે એ પ્રમાણે. અને એમાં પ્રમાણે અલગ અલગ પ્રોગ્રામ છે. ક્યાં 3 પ્રોગ્રામ છે? તો કે સતો અને રજો અને તમો ગુણ. આ 3 પ્રોગ્રામમાં આપણે ચાલ્યા કરે છે આપણી બધું આખું જીવન ને એમાં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો હવે મારા ખ્યાલથી આપનો પ્રશ્નનો જવાબ ક્લિયર થયો હશે કે ભગવાન શ્રી કૃષ્ણએ આ ભૌતિક પ્રકૃતિ બનાવી શું કામ, અને એમાં પણ આ 3 ગુણો શું કામે નાખ્યા. તો સમજાઈ ગયો? ઓકે, આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર. જેનો પ્રભુનો પ્રશ્ન હતો એ પ્રમાણે થોડોક મેં વધારે સમય લીધો આમાં. હાજી. હવે જોઈએ 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ ગુણ વર્ણવશે. અલગ અલગ ગુણની ખાસિયત શું છે એ વર્ણવશે. અલગ અલગ ગુણોમાં માણસની મનસ્થિતિ કેવી હોય છે એ બધું બી વર્ણવશે. તો શરૂઆત સાત્વિક ગુણથી કરે છે. એ નિષ્પાપ સત્વ ગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો. પ્રકાશ આપનારો એટલે કે શું? જ્ઞાન આપનારો. અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો હોય છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે, તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એને થોડી ઘણી સુખ, શાંતિ ની બધું મળે છે, પણ એ પણ બદ્ધ તો થાય જ છે. 3 ગુણો હજી બંધાયેલા જ છે. 3 ગુણોથી જયારે ઉપર ઉઠીએ ત્યારે આપણે ગુણાતીત કહેવાઈએ છીએ, અથવા બંધન કરતા કર્મમાં આપણે પછી નથી ફસાતા. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે સાત્વિક ગુણમાં જીવતો હોય એ પણ બદ્ધ તો થાય છે અને થોડુંક એને સુખ શાંતિ મળે છે, કારણ કે એનામાં જ્ઞાન ને બધું હોય છે એ રીતે. હવે આ 3 ગુણમાં છે ને માણસની પ્રક્રિયા, એટલે કે વિચારવાની પ્રક્રિયા કેવી હોય છે, કર્મ કરવાની પ્રક્રિયા કેવી હોય છે, એ આપણે એક એક સ્લાઇડ આવશે. એ સ્લાઇડ પ્રમાણે આપણે સમજશું. બધામાં કોમન સ્લાઇડ આવશે એક એક ગુણ પછી આપણે. તો હવે અહીંયા જોઈએ કે ભાઈ આપણે સતો ગુણમાં જે માણસ જીવતો હોય એ કેવી રીતે વિચારતો હોય, એની લાગણી કેવી રીતે હોય અને કેવી રીતે કામમાં પ્રવૃત્ત થાય. સૌ પ્રથમ શું છે કે ભાઈ આપણે જે માણસ સતો ગુણમાં જીવતો હોય એના મનમાં જેમ કે ખરાબ વિચારો બી આવે છે અને સારા વિચારો બી આવે છે. વિચારોને આપણે કોઈ દી રોકી શકવાના નથી. જેમ સાગરના મોજા આવે છે એવી રીતે વિચારો કન્ટિન્યુઅસ આપણા માઇન્ડમાં ચાલતા જ રહેવાના છે આપણે. પણ જે માણસ સતોગુણમાં જીવતો હોય એ શું કરે? ખરાબ વિચારોની પહેલા એક મોટું બેરિયર લગાડી હતી, એક બ્રિજ બાંધી હતી. એટલે કે ખરાબ વિચારો ત્યાંથી આગળ જ ન હોતે, અને જે એના માઇન્ડમાં સારા વિચારો આવ્યા હોય
એને ઈ આગળ વધારે. અને આગળ કેવી રીતે વધારે તો કે ભાઈ થોટ પેલા વિચાર આવ્યા, વિચારની સાથેની લાગણી એટલે કે થોટ પ્લસ ઇમોશન. અને જેવું આપણે વિચારોની સાથે આપણી લાગણીને જોડીએ એટલે પછી કંઈક ને કંઈક પછી આપણે કર્મમાં આપણે પ્રવૃત્ત થઈએ અને એ પ્રમાણે આપણી ઈચ્છા થાય અને ઈચ્છા પ્રમાણે પછી આપણે એ પ્રમાણે કર્મ કરીએ કે ચાલો હવે આમ છે આ બરાબર છે. જેમ કે અત્યારે માની લો આપણને એક પ્રભુજીનો પ્રશ્ન હતો કે ભાઈ આમાં મને થોડું ઘણું હજી મારે રિપીટ કરવાની જરૂર છે, તો શું એ સારા વિચારો થયા, સાત્વિક ગુણવાળા વિચાર થયા. અને એ પ્રમાણે એને એમાં લાગણી જોડી કે ભાઈ મારે હું ટાઈમ નથી આપી શકતો, મારે છોકરાનો સ્કૂલ ને બધું હોય છે, મારી એક્ટિવિટી આમ છે, તો બધી એમાં એને લાગણી જોડી એમાં. અને લાગણી જોડીને એને પછી શું ડિસિઝન લીધું, શું વિચાર્યું એને કે હા ઠીક છે હવે હું માર્ચ મહિનામાં ફરીથી આ બેચમાં જોડાઈશ અને આ આખા ક્લાસ 4 દિવસના ક્લાસો રિપીટ કરીશ. તો આ રીતે થઈ ગયું એ સાત્વિક ગુણ વાળું અને આ રીતે એને પોતાની ઈચ્છાને આગળ વધારી અને એમાં એ પ્રવૃત્ત થયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણ ઉપર કહેશે, હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અનમર્યાદિત ઈચ્છા, આ મેળવવું, ઓલું મેળવવું, આને જઈને મળવું, ઓલાને જઈને મળવું, ઓલી જગ્યાએ જાઓ, અહીંયા જાઓ, એ બધી ઈચ્છાઓ અસીમ ઈચ્છાઓ જેનો કોઈ એન્ડ જ નથી. અને તૃષ્ણા એટલે કે એક જાતની તડપ હોય છે એનામાં કે મને તો આમ જ થાય છે ને, પરિસ્થિતિને ન સ્વીકારે પણ એનાથી વિપરીત સ્વીકારે. એટલે કે એની તૃષ્ણા જે છે ને અતૃપ્ત રહીએ છીએ, હંમેશા તરસેલું જ રહે છે એ જીવ હંમેશા. એ તૃષ્ણાને કારણે થાય છે અને આથી જે દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એટલે એની ફળની ઈચ્છા દ્વારા એ કર્મથી બંધાઈ જાય છે. તો હવે આમાં પણ એ પ્રમાણે કેવી રીતે આગળ વધે છે એ આપણે જોઈએ. તો આમાં પણ જેમ કે વિચાર આવે છે, સૌથી પહેલા વિચાર આવે, પછી સારા વિચારો અને ખરાબ વિચારો બંને આવે છે. પેલા એ કોશિશ કરે છે કે સારા વિચારોને જ આગળ વધારવું, ખરાબ વિચારોને રોકી રાખવા. પણ હવે જેમ કે આ દુનિયા તો અત્યારે કલયુગ ચાલી રહ્યો છે, સારા વિચારોની સાથે સાથે એના કોઈક એવા કામ કરવા પડે છે કે જેનાથી એના ખરાબ વિચારો બી એટ્રેક્ટ થાય છે. જેને કહે ને કે ભાઈ ભીના સાથે શંકુલી ઉપાડાઈ ગયું એવું કોઈ કહેવત છે આપણામાં. મને કહેવત અત્યારે બરાબર યાદ નથી આવતી. તો એ પ્રમાણે શું છે કે ભાઈ સારા વિચારોની સાથે સાથે એના કોઈક એવા ખરાબ વિચારોને બી આગળ કરવા પડે છે, ન ઈચ્છા હોય તો બી. અને એ પ્રમાણે પછી કાર્યમાં પ્રવૃત્ત થાય છે. આથી હવે રજોગુણ. હવે આપણે આ જોઈએ તમોગુણ. હે ભરતપુત્ર, હા મનીષા માતાજી લખેલું છે સૂકા સાથે લીલું બળી જાય. બરાબર, ઓકે, હા આ કહેવત છે. ધન્યવાદ માતાજી. ઓકે, તો હવે આવે છે તમોગુણ. હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવનનો મોહ છે, જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલ પણ પ્રમાદ, આળસ તથા નિદ્રા હોય છે જે બધા જીવને બાંધે છે. આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ 3 કેરેક્ટરિસ્ટિક વર્ણવે છે. તો કે ભાઈ પ્રમાદ એટલે કે પ્રોક્રાસ્ટિનેશન એટલે કે ભાઈ આજ કરે સો કલ, કલ કરે સો પરસુ, એવી રીતે એ લોકોની મેન્ટાલિટી હોય છે. આળસ એટલે કે લેઝીનેસ અને નિદ્રા એટલે કે આ ત્રણેય ચીજો તમે બધું છે ને એક જાત રીતે સંકળાયેલું હોય. માણસમાં આળસ હોય એટલે કે એને હંમેશા સૂવું જ વધારે ગમતું હોય અને આળસના કારણે જે કંઈ પણ કામ આવે એ હંમેશા ને પાછળ ઠેલતું જાય. હજી તો ટાઈમ છે ને, લાસ્ટ ડેટ તો આ દિવસે છે ને, કાલે કરશું તો ચાલશે ને, પછી કરશું તો ચાલશે ને, એટલે આવી બધું એની મેન્ટાલિટી હોય. અને એ બધી શેના કારણે હોય તો કે અજ્ઞાનથી હોય. એટલે કે એને કોઈ જાતનું આત્મજ્ઞાન ની બધું કાંઈ હોય નહીં અને આમાંથી એના તમોગુણ ઉત્પન્ન થાય છે. હવે તમોગુણમાં બી એની કેવી મેન્ટાલિટીને હોય છે, વિચારવાની પ્રક્રિયા અને કેવી રીતે કર્મમાં આવૃત થાય છે એ આપણે જોઈએ. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ આમાં આપણે કહે છે પેલા બી વિચારો તો સારા વિચારો અને ખરાબ વિચારો આવવાના છે. સારા વિચારો તો ભાઈ છોડ ને, પછી જોશું, હવે અત્યારે છોડ નહીં બધું. અને જે ખરાબ વિચારો છે, જે નેગેટિવ વિચારો આવે છે એને પેલા આગળ વધારે છે અને એમાં પોતાની લાગણી પ્રવૃત્ત કરે છે. અને લાગણી પ્રવૃત્ત કર્યા પછી પ્રમાણે ઈચ્છુક થાય છે અને અલગ અલગ એક્ટિવિટીઝમાં બધામાં ઇન્વોલ્વ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણની મનસ્થિતિ સમજાવી, એની ખાસિયત સમજાવી, એની કેરેક્ટરિસ્ટિક સમજાવી, એની લાક્ષણિકતા સમજાવી અને 3 ગુણમાં ભગવાન શ્રી કૃષ્ણ એક કોમન ચીજ શું કીધી કે 3 ગુણ એ જીવને બદ્ધ છે એટલે કે બાંધી લે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આ બધા 3 ગુણોમાં જે માણસ જીવતા હોય છે અથવા તો એની લાગણીઓ એટેચ કરીને અલગ અલગ કામમાં પ્રવૃત્ત થાય છે, અલગ અલગ ક્રિયાઓમાં પ્રવૃત્ત થાય છે, એ લોકો કેવી ગતિને પામે છે, એ લોકોનું એન્ડ રિઝલ્ટ શું છે એ આપણને સમજાવશે. હવે તો 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યને જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે.
એટલે બાંધેવડ તો કોમન જ આવી ગયો છે, 3 ગુણમાં હજી છે એટલા માટે બંધાયેલો તો રહેવાનો જ છે આ ભૌતિક દુનિયાના જન્મ મૃત્યુ જરા વ્યાધિની પીડામાં તો એને આવવું જ પડશે. પણ શું છે ડિફરન્સ થોડો ઘણો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. કેમ જે સતોગુણમાં જીવતો હોય છે થોડું ઘણું સુખ અને શાંતિ મળે છે, કારણ કે શું ભગવાનની ભક્તિ કરતો હોય, સારા એવા કર્મ કરતો હોય, બધું કરતો હોય અને જે પ્રમાણે ચાલતું હોય એ પ્રમાણે બધું સ્વીકારવી કરતો હોય, એટલે કે એને થોડુંક સુખ મળતું હોય છે. અને રજોગુણમાં શું હોય છે, એને અલગ અલગ બધાની આશા હોય છે, ફળની ઈચ્છા હોય છે, ફળ પ્રાપ્ત કરવા પાછળ એની લાલસા હોય છે, અને એ બધાના કારણે એનાથી એ બંધાઈ જાય છે. ફળ એને પણ મળી જાય છે, કદાચ ઓછું વધારે ફળ મળે, વહેલું મોડું ફળ મળે, પોતાની આકાંક્ષા કરતા થોડુંક બીજી રીતે બી ફળ મળે, પણ મળતું હોય છે ફળ, અને એ પ્રમાણે એમાં પ્રવૃત્ત થતો રહે છે, કારણ કે એક ફળ જેવું પૂરું થાય તરત પછી બીજા ફળ મેળવવાની એની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થાય છે. અને જે તમો ગુણમાં જે છે એને તો કોઈ જાતનું જ્ઞાન ને બધું કઈ હોતું નથી, અને આવી જ રીતે હંમેશા અજ્ઞાનમાં જ પોતાનું જિંદગી કાઢી નાખે છે, અને થોડું ઘણું બધું આપણે નેગેટિવ કાર્યોમાં એમાં જ આપણે પ્રવૃત્ત હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરત પુત્ર. હવે આમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાવશે કે ભાઈ આજે 3 ગુણો જે છે આપણા મનુષ્યમાં શું છે એક માત્રામાં નથી હોતા, કે ભાઈ ચાલો 3 33% આવી ગયા એટલે થઈ ગયા આપણે 100% એવી રીતે, એમ નથી હોતું. બધા ગુણોનો માત્રા છે ને વધઘટ થાય છે, અને એવું બી નથી કે એકવાર એક ગુણનો આપણને માત્રા માની લો 60% થઈ ગયો તો એ હંમેશ માટે 60% રહેવાનો છે, એવું બી નથી. એ પણ સમય પ્રમાણે આપણા સ્વભાવ પ્રમાણે બધું બી ચેન્જ થતું રહે છે, સિચ્યુએશન અને સર્કમસ્ટાન્સીસ પ્રમાણે, જેવું જેવું આપણે એના સાથે એટેચ થઈએ એ રીતે. તો એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે કે એ જે બેલેન્સ જે છે એ આપણે કેવી રીતે કરી શકીએ, અથવા તો ઇમ્બેલેન્સ માંથી બેલેન્સ અથવા બેલેન્સ બગડે બી છે કેવી રીતે, એ આપણને અહીંયા સમજાવશે. એ ભરતપુત્ર કોઈ વાર સત્વગુણ એટલે કે સત્વગુણ માની લો આ સાઈડ આવી ગયું, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. એટલે માની લો કોઈ માણસ વિચારે કે મારે આ સત્વગુણને વધારવા છે, તો આ બાજુ શું થયું, રજોગુણ અને તમોગુણ લ્યા, એટલે રજોગુણ અને તમોગુણની માત્રા ઓછો કરે અને સત્વગુણનો માત્રા ઓટોમેટિકલી પછી એ વધી જાય. એક્ઝામ્પલ લઈએ કે માની લો 100% છે. હવે માણસમાં અત્યારે આપણે હાઇપોથેટિકલ સિચ્યુએશન લઈએ કે ભાઈ એનામાં અત્યારે 40% સત્વગુણ છે, 40% રજોગુણ છે અને 20% તમોગુણ છે, એવી રીતે લઈએ. હવે માણસ વિચારે છે કે મારે સત્વગુણ વધારવા છે, મારે 40 માંથી પહેલા એને 50 સુધી લઈ જવા છે, તો એ શું કરે, સત્વગુણ એટલે જે 40% છે બરાબર છે, રજોગુણને શું કરે 40% માંથી ઓછા કરે, 35%માં લઈ આવે. તમોગુણ જે 20% છે એમાંથી બી થોડા ઓછા કરે, એટલે કે 25%માં લઈ આવે. એટલે ઓટોમેટિકલી પછી માણસને શું છે, સત્વગુણ આપણે વધી ગયા, એ 50% થઈ ગયા, પછી આપણે 35% રજોગુણ થઈ ગયા, અને 15% આપણે તમોગુણ થઈ ગયા. એ રીતે એની પ્રમાણે થયું. પછી જેવો પ્રગતિ કરવી તો ઓર કરે. હવે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બાકી ગુણોનું બી સમજાવે છે. તો કોઈ વખત રજોગુણ, હવે આ બાજુ રજોગુણ આવી ગયો, સત્વ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય. માણસને બધી ઈચ્છાઓ હોય કે ના ભાઈ અત્યારે તો મારે શું છે, મારે મારું કેરિયર બનાવવું છે, મારે પૈસા કમાવા છે, મારે આમ કરવું છે, એટલે કે રજોગુણ એને વધારવો છે હજી. તો શું કરે, સત્વગુણ અને તમોગુણને ઓછા કરે અને રજોગુણમાં વધારે પ્રવૃત્ત થાય, અને એ રીતે બધા એના કર્મો એ પ્રમાણે કરતો જાય, તો એના રજોગુણી વધી ગયા. એક જોબ કરે, 2 જોબ કરે, ઓવર ટાઈમ કરે, આ કરે, આ બિઝનેસ કરે, રોલો કરે, કંઈક ને કંઈક બધી ઈચ્છા પ્રમાણે એના રજોગુણને વધારતો રહે. વળી હવે ત્રીજા આવે તમોગુણ પર. પછી કોઈ વેળાએ તમોગુણ એટલે કે આ બાજુ તમોગુણ આવી ગયો, સત્વ અને રજોગુણને પરાસ્ત કરીને, સત્વગુણ અને રજોગુણ પરાસ્ત કરીને આવી રીતે સર્વોપરીતા માટે સતત સ્પર્ધા ચાલતી હોય છે. એટલે કે આ શું છે, કન્ટિન્યુઅસલી એક ટાઈપની ટગ ઓફ વોર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ બધું એકબીજાના તરફ છે ને ખેંચી રાખતું હોય છે, અને વચ્ચે ફસાયેલું કોણ હોય છે, તો કે આપણે મનુષ્ય. એ મનુષ્ય આપણે બધા દોરડા રૂપે આપણે એકબીજા તરફ આપણે ખેંચાતા જઈએ છીએ, અને એ રીતે આપણી જિંદગી ચાલતી હોય છે. તો આ જ એક આપણે પિક્ચર પ્રમાણે આપણે સમજી લેશું. જેમ અહીંયા પિક્ચર આપેલું છે, આપણા મન માની લો આપણે આ મનસ્થિતિ છે, અને મનસ્થિતિ પ્રમાણે આ બધા આપણા ગુણો છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. ક્યારેક આપણને સત્વગુણ ખેંચે છે, ક્યારેક રજોગુણ ખેંચે છે, ક્યારેક તમોગુણ ખેંચે છે. અને આ બધા દોરડા એટલા મજબૂત છે એ ગમે તેટલું ખેંચે ને તો બી દોરડા તૂટે એવા નથી. આપણે વિચારીએ ને કે ભાઈ ક્યારેક હા ઠીક છે, ચાલ એ દોરડું ખેંચે છે, ખેંચવા દે, દોરડું તૂટી જશે. આ ત્રિગુણી માયા એટલી ઓલી છે કે ભાઈ એના દોરડા કોઈ દી તૂટવાના જ નથી. એટલે કે આ રીતે આપણને હંમેશા એ પકડીને રાખે છે, આપણા મનને પકડીને રાખે છે, આપણી મનસ્થિતિને જકડીને રાખે છે, અને એ રીતે આપણે આમાં હાલમડોલ આમ રીતે આમ તેમ થતા જ રહીએ છીએ આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભાઈ આપણે જાણવું કેવી રીતે. આ ચીજ આપણા માટે બહુ અગત્યની છે. હવે જે બધા 2-3 શ્લોક આવશે
કે ભાઈ આપણે અત્યારે કયા ગુણમાં જીવીએ છીએ આપણે જાણવું કેવી રીતે, અથવા તો કયો ગુણ આપણે વધારવો છે એ કેવી રીતે કરવું આપણે જાણવું જોઈએ, જરૂરી છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે સત્વ ગુણની અભિવ્યક્તિને એટલે કે એની ફિલિંગ્સને ત્યારે અનુભવ કરી શકાય છે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. એટલે કે આપણા શરીરમાં આપણે જાણી ગયા છે કે 9 દ્વાર છે. આપણે 2 આંખ, 2 કાન, આપણે 2 નાસિકા, મોઢું એટલે 7 અહીંયા છે અને નીચે 2. એટલે કે આપણે આ રીતે 9 દ્વાર શું છે, જ્ઞાનથી પ્રકાશિત છે. એટલે કે જ્યારે માની લો આપણે ડિસાઈડ કરી લઈએ કે જે મતલબ 3 બંદર છે ને, ના ખોટું જોવું, ના ખોટું સાંભળવું કે ના ખોટું બોલવું. પણ હવે એવી રીતે પાછી માની લો આપણે અહીંયા જોઈએ કે ભાઈ આપણે ઈ સતોગુણને એવી રીતે શું કરીએ, આપણે 9 દ્વારને બાંધવાના છે. 9 દ્વારને આપણે સતોગુણથી આપણે એટ્રેક્ટ કરવાના છે. એટલે કે આપણે જે કાંઈ પણ જોવાનું, આપણે સારું ચીજ જોવાની અથવા ખરાબ ચીજને બધી આપણે એવોઇડ કરવાની. સાંભળવાનું બી સારી ચીજ, અને સારી ચીજમાં શું છે તો કે ભાઈ ભગવાનનું જ્ઞાન મેળવવાનું છે, અને જે કાંઈ પણ બધા અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ પ્રમાણે આપણે જે ઇન્વોલ્વ થવાનું હોય એ પ્રમાણે આપણે ઇન્વોલ્વ થવાનું છે. આ રીતે થયું આપણે. પ્લસ આપણે બોલવાનું બી સારું, એવી રીતે સરસ મજાની મીઠી વાણીને બધું રાખવાનું. તો આ રીતે આપણે સમજી ગયા કે ભાઈ આપણે આમ જો આપણે 9 દ્વારને એ રીતે કંટ્રોલ કરીએ અને જ્ઞાનથી એને પ્રકાશિત કરીએ તો આપણા જે સત્વગુણ છે એ આસ્તે આસ્તે આપણે બિલ્ટઅપ થઈ શકે અને આસ્તે આસ્તે આપણે વધી શકીએ. હવે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ રજોગુણ માટે બી બતાવે છે. એ પરશ્રેષ્ઠ જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અત્યાધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ તથા અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. હવે આ એક છે ને આપણા માટે એક ચેકલિસ્ટ છે. માની લો આપણે જેમ મેં આપણે કીધું ને કે આ બધા અધ્યાય છે ને પ્રેક્ટિકલ અધ્યાય છે. તો આમાં બી શું છે, આપણે એક ચેકલિસ્ટ અહીંયા આપણે પ્રિપેર કરી લઈએ કે આમાંથી આપણને આખા દિવસમાંથી આપણે બધી કોઈ ચીજ વચ્ચે આપણે બહુ એક્સ્ટ્રા એફર્ટ આપીને એને મેળવવાની જ કોશિશ કરીએ, આપણે અધમ કર્યો કે ના મારે આ મેળવવું જ છે, નોર્મલ કોર્સમાં મળતો હોય ઠીક છે, ન મળતો હોય તો આપણે જવા દેવાનું એવી રીતે. અથવા તો કોઈ ચીજમાં આપણે બહુ જ આસક્તિ રાખી મારે આ ચીજ મેળવવી છે, ગમે તેમ છે, આમ છે તેમ છે. હવે આના માટે છે ને આપણે સીધો મજાનો સરસ દાખલો આપો કે માની લો આપણે એક ગાડી લેવાનું વિચાર્યું. આપણે બધું ફેમિલીમાં ડિસ્કસ કર્યું કે ચાલો હવે આપણે ગાડી લેવી છે, આપણને થોડી ઘણી જરૂરિયાત છે, કારણ કે આપણે થોડી ઘણી આપણી કમ્ફર્ટ માટે બી જોવે છે અને થોડી ઘણી આપણી નેસેસિટી છે. કારણ કે લક્ઝરી વાળા ગુડ્સ આપણે તો લેવા જ ન જોઈએ, તો જ આપણા મનને શાંતિ મળે. પણ આપણી થોડી ઘણી જરૂરિયાત છે ને, ચાલો થોડો ઘણો અત્યારે પૈસા થઈ ગયા છે એટલે આપણે ગાડી લેવાનું નક્કી કર્યું. આપણે ઘરમાં જેટલા ફેમિલી મેમ્બર્સ છે બધા સાથે થોડું ઘણું ડિસ્કસ કર્યું. વાઈફે કીધું કે ચાલો આ કલર લેજો. ઠીક છે, ઓકે બરાબર. બેટાએ કીધું કે શું પપ્પા નહીં, આ મોડેલ નથી લેવું, તમે જે મોડેલ લેવાનું વિચારો, આપણે તો આ મોડેલ લેવું છે. એટલે કે આપણે માની લો વિચાર્યું હોય કે ભાઈ હોન્ડાની આપણે કોઈ સરસ મજાની આપણી 4 સીટર એક નાનકડી એવી કોઈ ગાડી લઈ લઈએ તો બરાબર છે, આપણને અત્યારે કામ થઈ જશે. હોઈ શકે સેન્ટ્રો કે એવો જે કોઈ મોડેલ એવું પામતું હોય. પણ છોકરો આપણને તરત કે ના ભાઈ મારે તો હોન્ડા આપણે સિટી, હોન્ડા સિવિક ને હોન્ડા સિટી ને એવી જ ગાડી લેવી છે, તો જ મને ગમશે નહીં બધાને. તો આપણે શું કરીએ કે ભાઈ ચાલો એનું બી મન રાખવા માટે આપણે થોડીક વાર એની વાત સાંભળીએ. પણ આપણું બજેટ માની લો કે માની લો હું એક્ઝામ્પલ લઉં છું એ રીતે કે ભાઈ 5 લાખ રૂપિયાનું છે અને એ માની લો ગાડી આવે છે આપણે 9 લાખ રૂપિયાની. તો પછી હવે આપણે શું કરીએ, 4 લાખ રૂપિયા માટે આમ તેમ દોડીએ કે ચાલો આ ફાઇનાન્સ સારી ઓફર છે, આમ ઓલું ઓફર છે, આ ઓફર છે, તે ઓફર છે, બધું છે. આના રીતે 2 લાખ તો આમ એરેન્જ થઈ જશે, 1 લાખ આમ થઈ જશે, 1 લાખ 2 લાખની લોન લઈ લઈશ તો ચાલો મારી ગાડીને આવી જશે. તો આ જયારે આવું આપણે વિચારીએ ને ત્યારે આપણે સમજી લેવાનું કે ભાઈ આમાં જેમ કે બધું ચીજ આવી ગઈ, આપણે આસક્તિ થઈ ગઈ, આપણે છોકરાને કીધું એટલે કે એની આપણે ઈચ્છા પૂરી કરવા માટે આપણે હોન્ડા જે સેન્ટ્રોમાંથી આપણે સિવિકમાં વયા ગયા, એટલે કે આપણે આસક્તિ આવી ગઈ. સકામ કર્મ એટલે કે ડેફિનેટલી આપણી ઈચ્છા પૂર્તિ માટે તો છે જ, ગાડીને બધું હાયર મોડલ માટે આપણી ઈચ્છા જાગી ગઈ. ગહન ઉદ્યમ એટલે કે શું, આપણે લોન લેવી, આમ કરવું, અહીંયાથી 2 લાખ લેવા, આમ લેવા, એટલે કે આપણે બધા એક્સ્ટ્રા એફર્ટ આપવા માંડ્યા આપણે આવી રીતે. તથા અનિયંત્રિત ઈચ્છા, હવે આપણે તો ગાડી લઈને જ રહેવું છે બસ, અને પણ હવે હોન્ડા સિટી જ લેવી છે, એવી આપણી અનિયંત્રિત ઈચ્છા બી થઈ ગઈ. અને આવી રીતે જયારે આપણે પછી લાલસાવી કે ભાઈ અલગ અલગ પછી આપણના મનમાં લાલચ જાગે કે ના ભાઈ હવે તો શું છે, મારે 2 લાખ રૂપિયા ઉભા કરવા છે, ચાલ હવે આમ નહીં તો હું આમ કરીને કરી લો. એટલે કે એવી બધી આપણી લાલસા બી પછી ઉભી થાય. એટલે કે આ બધા ગુણો આપણામાં ત્યારે આવી ગયા, ત્યારે સમજવું કે ભાઈ આપણે અત્યારે રજોગુણમાં જીવીએ છીએ. પણ જો એ રીતે ત્યારે આપણે કંટ્રોલ રાખી લઈએ, સમજાવી લઈએ બેટાને કે બેટા અત્યારે આપણા માટે છે ને આ ચીજ બરાબર છે, આપણી પેલી ગાડી છે સેન્ટ્રો છે,
જોઈએ કેમ ચાલે છે કેમ છે બધું આપણે બરાબર જોઈએ કેટલો ખર્ચો આવે છે બધું છે એમ કરીને એને થોડુંક સમજાવીએ અને શાંત રાખીએ. વાઈફને બી કહીએ કે ઠીક છે તે આ કલર ચૂઝ કર્યો મળશે તો બરાબર છે, પણ માની લો એ ડિમાન્ડમાં હશે અને એના માટે કંઈક આપણે એક્સ્ટ્રા પ્રીમિયમ પૈસા આપવા પડતા હશે તો આપણે એને જે કલર મળી જશે એ કલર લઈ લેશું. શું ફરક પડે છે? લાલ કલર હોય કે ભાઈ આપણે મેટાલિક ગ્રીન કલર હોય કે આ કોઈ બી કલર હોય તો એ રીતે બી એને બી સમજાવીએ મળે તો બરાબર છે, પણ એના માટે આપણે એક્સ્ટ્રા એક ખાલી લાલ કલર માટે 25,000 જો એક્સ્ટ્રા આપતા હોય તો આપણે નથી લેવું એવું. આ રીતે બધું સમજી કરીને જો આપણે લઈએ તો પછી આપણે કહી શકીએ કે ભાઈ આપણે સતોગુણમાં અથવા થોડું ઘણું એવી રીતે બચી ગઈએ છીએ, કારણ કે થોડી નેસેસિટી છે બરોબર છે આપણે લેવું છે એટલે લઈ લઈએ બરાબર ઓકે, અને આપણી કમ્ફર્ટ થોડી ઘણી થશે. અને એના માટે પછી સારું એમાં શું છે ઓર સતોગુણ જો આપણે એડ કરવું હોય તો જ્યારે બી આપણે ગાડીને બહાર કાઢીએ, માની લો આપણે ગાડીમાં કોઈ જગ્યા હોય હજી તો કોઈને આપણે હેલ્પ કરી કોઈને લિફ્ટ કરી તો એ આપણું નિષ્કામ કર્મ બી થઈ ગયું અને આપણે ભગવાનને સમર્પિત બી કરી દીધું. ક્યારેક એવી રીતે આજુબાજુમાં મંદિર હોય તો મંદિરમાં બી આપણે જઈને કહીએ કે તમારે કંઈ કામકાજ હોય તો કહેજો, મારી ગાડી આ દિવસે આવી રીતે અવેલેબલ હશે. નિષ્કામ કર્મ બી એડ થઈ ગયું સરસ મજાનું અને આપણે બધું આપણે અર્પિત બી થઈ ગયું ભગવાનને. તો કેવું સરસ આપણે બધું આમ કરી શકીએ, એટલે કે આમ આપણને સુખ અને શાંતિ મળે. પણ આવી રીતે જો આપણે ગાડીનું મોડલ લઈએ અને આપણે પોતે જ ભોગવીએ, બીજા કોઈને માટે કઈ કરીએ નહીં તો રજોગુણ તો આવ્યો અને સાથે સાથે પછી આપણું બધું છે કે નહીં બધું આપણને બંધાઈ ગયું અને આપણને એમાં કોઈ આપણું આધ્યાત્મિક કર્મને પણ એડ ન થયો, આપણો નિષ્કામ કર્મ બી એમાં એડ ન થયો. એક જસ્ટ નાનકડું એક્ઝામ્પલ દ્વારા મેં આપને સમજાવવાની કોશિશ કરી તો આઈ હોપ કે ઇટ ઇઝ યુઝફુલ. હવે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ માટે બી આવે છે. એ ગુરુ જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. એટલે કે આ પણ આપણે ચેકલિસ્ટ બનાવીને રાખવાનું. જો આવા કોઈ ગુણ આપણને જોવા મળે તરત સમજી લેવાનું કે આપણે અત્યારે તમોગુણમાં આપણે પ્રભાવિત થયેલા છીએ. મારે તરત ને તરત કંઈક એવું એક્શન લેવું પડશે કે જેથી કરીને મારા તમોગુણનો નાશ થાય અથવા ઓછા થાય અને મારા સાત્વિક ગુણ એ રીતે વધે. આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આપણે એને કેવી રીતે ઓળખી શકીએ. આ 3 શ્લોક આપણા માટે બહુ મહત્વના હતા, એકદમ પ્રેક્ટિકલ ગાઈડરૂપ હતા. આપણે ચેકલિસ્ટ બનાવીને જ રાખીએ સામે અને આખા દિવસનું એક સર્વૈવ બનાવીએ તો આપણા માટે બહુ સરસ રીતે રહે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ઉન્માદ એટલે શું? ઉન્માદ એટલે એક્સાઇટમેન્ટ આપણા. આમાં જેમ કે શું છે કે ભાઈ ત્યારે અંધકાર એટલે કે આપણે જ્ઞાનને ન હોય, જડતા એટલે કે રિજિડનેસ અને ઉન્માદ એટલે કે શું કે ભાઈ આપણે આગળ પાછળ અને જે પર્ટિક્યુલરલી કનેક્ટેડ ન હોય એનાથી અવળું જ આપણે બધું કરીએ આપણે એ રીતે આપણે ઉન્માદ લઈ શકીએ. અને મોન અટ્રેક્શન ને બધું આપણે. ધન્યવાદ માતાજી. ઓકે, હવે 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધાની એન્ડ રિઝલ્ટ બતાવશે કે ભાઈ એની આપણે ગતિ શું થાય છે. કે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. એટલે કે બધા આ સ્વર્ગ લોકમાં જઈ શકે. આ જે બધા ઉચ્ચતર લોક જેને કહેવાય છે આપણે જેમાં સૂર્યલોક, ચંદ્રલોક, દેવલોક, બ્રહ્મલોક ને બધા આવેલા છે એવી રીતે. પછી જયારે કે છે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે, એટલે કે ફરીથી પાછો આમાં જ આવે છે. અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે, એટલે કે નીચલી યોનિમાં જાય છે, એની અધોગતિ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણોની એન્ડ રિઝલ્ટ અથવા તો મૃત્યુ પામ્યા પછી એની આગલી ગતિ શું થાય છે એ આપણને અહીંયા સંક્ષિપ્તમાં વર્ણવે છે. પછી હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમયમાં પરિણામે છે અને તમોગુણમાં કરેલું મૂર્ખામીમાં પરિણામે છે. હવે આપણે શું છે ઘણી વાર આવી રીતે જે બધા કર્મ ને બધા કરેલા હોય, માની લો આપણે ક્યારેક સતોગુણમાં એવું કંઈક સારું કર્મ કરેલું હોય, જેમ કે અહીંયા બધા શું છે અલગ અલગ ટાઈપના બધા ફોટા આપેલા છે. આપણે થોડુંક ફોટાને બી સિમ્બોલિક રીતે આપણે સમજવાની કોશિશ કરીએ કે માની લો આપણે જયારે સતોગુણમાં જીવતા હોઈએ, આપણે કોઈક એવું મંદિરમાં દાન પુણ્ય આપ્યું હોય, આપણે કોઈને આપણે રસ્તો દેખાડ્યો હોય, કોઈકને એવી રીતે મદદ કરી હોય, કોઈકની આપણે આંગળી ચીંધી હોય, કોઈકને આપણે કોઈ જગ્યાએ સારી એવી જગ્યાએ નોકરી આપવામાં મદદ કરી હોય એકદમ નિસ્વાર્થ ભાવે, કઈ રિટર્નમાં લીધા વગર એવી રીતે. તો આ બધા શું છે આપણા સતોગુણ કરેલા હોય છે. અને એ ટાઈમે જે આપણે બધા આવા કર્મ કરેલા હોય ને એ પણ જેમ આપણા શું છે બીજ રૂપી બધા વવાઈ જાય. હોઈ શકે આપણને ફળ ત્યારે ને ત્યારે ન મળે, પણ એ આપણને આપણે બધા સતોકુર્માનું ફળ આપણને લાંબે ગાળે ક્યાંક ને ક્યાંક જાય છે અને ક્યાંક ને ક્યાંક એકોમ્યુલેટ થાય છે, ભેગા થાય છે. આજે નહીં તો કાલે નહીં તો પરમ દિવસે બધા આપણા કર્મોનું આપણને ફળ મળવાનું જ છે. સારા કર્મોનું ફળ સારું જ મળશે અને એવી જ રીતે કોઈ કુકર્મ અથવા વિકર્મ કર્યા હશે તો એનું પણ ફળ આપણે તો ભોગવવાનું જ છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 આપણને સ્વભાવમાં આપણે જે કર્મ કર્યા હોય ને
એની ગતિ કેવી થાય છે એ પણ અહીંયા સમજાવે છે. પેલા મૃત્યુ વખતે તો સમજાવી દીધું, પણ આ જીવતા જીવત વખતે બી આપણે જે બધા આવા કર્મ કર્યા હોય અલગ અલગ આપણા સતો રજો તમો ગુણમાં, તો એની બી ગતિ કેવી થાય છે એ આપણને અહીંયા સમજાવે છે. કે આવા કોઈ આપણે સત્કર્મ કર્યા હોય આપણા સતોગુણમાં તો એને આપણને પુણ્ય ફળ મળે છે, એટલે કે આગળ જઈને આપણને સારું મળે છે. ઘણી વાર આપણામાં કહેવાતું નથી કે ભાઈ મા બાપના કરેલા સંતાને ભોગવવા પડે છે, એવું બી હોય છે. ઘણી વાર મા બાપને એવા સત્કર્મ અને સારા કર્મ હોય છે કે જેથી કરીને સંતાન અને બધાને બહુ સારું ને બધું આપણે સમૃદ્ધિ ને બધું દઈએ છે, એવી રીતે ફળ મળે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને સાત્વિક હોય છે, અને તે સાત્વિક ગુણમાં કહેવાય છે. પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમય હોય છે. માની લો કોઈ હવે રજોગુણમાં લઈ અને જેમ આપણે ગાડીનો એક્ઝામ્પલ લીધો એવી જ રીતે શું છે, કોઈ એ લોકો એવી પ્રોપર્ટીને આ ને તેને બધું બનાવી લીધું, તો હવે એ પ્રોપર્ટીને બધું બનાવી તો લીધું, પણ એમાં પણ શું છે, એને આનંદ નહીં મળે, એમાં પણ એને શું છે, દુઃખ થશે. હવે જયારે પોતે માની લો આ જિંદગીમાંથી જવાના હશે ને, કેવું હશે ને, તો માની લો એવી 2-4 પ્રોપર્ટી અને રજોગુણમાં ઘણી બધી મહેનત કરીને આ ને તે ને બધી એસેટો ને બધી બનાવી લીધી. હવે એને છે ને જાતી વખતે વિશે ને ચિંતા હશે, મારી વિલમાં આ પ્રોપર્ટીનું મારે શું કરવું, મારી વિલમાં આ પ્રોપર્ટીમાં તો આ રહી ગયું છે, આ પ્રોપર્ટીમાં આ ડિસ્પ્યુટ ઉભો છે, એને મારે આમ ક્લિયર કરવી છે, આ પ્રોપર્ટીની અગેન્સ્ટમાં આટલી લોન છે. એટલે આવી રીતે કંઈક ને કંઈક છે ને મને દુઃખ જ રહેશે, એને શાંતિ નહીં મળે, કારણ કે રજોગુણ આ બધું કરી તો લીધું હશે, બધું આવેશમાં ને આવેશમાં લઈને, ભલે એને કોઈ કુકરમાં નહીં કર્યા હશે, જાત મહેનત કરીને બધું કમાયેલું હશે, પણ અલ્ટિમેટલી તો એને બધું ઈચ્છાને ભોગવવા માટે જ કર્યું ને. તો આ બધું ભેગું કરીને શું છે, કઈ લઈ તો નથી જવાનું, પણ એ જ ચીજ બધી એનું પાછું શું છે, દુઃખનું કારણ બની જશે. આ રીતે આપણને સમજાવે છે. અને તમો ગુણમાં કરેલા તો કર્મ મૂર્ખામીમાં જ પરિણમે છે. તમો ગુણમાં જે કઈ પણ કરેલું હોય બધું આપણે મૂર્ખામીમાં જ આપણે વર્ણવે છે. અહીંયા બહુ આપણે સરસ મજાનો ફોટો બી આપેલો છે કે માની લો આવી રીતે કોઈ તમો ગુણમાં કામ કર્યું કે ચાલો એનો જવાનો એન્ટ્રન્સ જ બંધ કરી દો, રસ્તો જ બંધ કરી દો, સીડી નાખી આવી રીતે બનાવી લીધી. આ બધું મૂર્ખામી જેવું છે ને, આ તો ગમે ત્યારે કઈ બી થઈ શકે અને એ રીતે બધું ખુલી બી શકે, એટલે કે આવું મૂર્ખામીમાં બધું કામ પરિણમે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે સત્વ ગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, તથા તમો ગુણમાંથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. પ્રમાદ એટલે કે પ્રોક્રાસ્ટિનેશન, એટલે કે ડીલે કરતું જવું બધું, એવી રીતે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાનની ગતિ કેવી રીતે થાય છે એ પણ આપણને સમજાવે છે. જે સતોગુણમાં જીવે છે, રજોગુણમાં જીવે છે અને તમોગુણમાં જીવે છે. કારણ કે જે સતોગુણમાં જીવતો હોય, જેમ આપણે એક દાખલો લીધો ને કે ભાઈ માની લો નેક્સ્ટ બેચ જોઈન કરશે, રિપીટ કરશે, તો એમાં જ્ઞાનની એની વૃત્તિ થઈ ને, અને એ રીતે આધ્યાત્મિક જ્ઞાનમાં એના કર્મોના બી એમાં સરસ બધા બંધાણા, એટલે કે એ રીતે એમાં એ જ્ઞાનનો વિકાસ થયો એનો. અને રજોગુણમાંથી તો આ મેળવવું, ઓલું મેળવવું, એ બધા લોભ જ ઉત્પન્ન થવાના છે. એમાંથી કોઈ જાતનું એને કઈ સારું એવું બેનિફિટ મળવાનું નથી આપણે, કારણ કે બધા બંધન કરતા જ કર્મ છે. પછી હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે સત્વગુણી મનુષ્ય ક્રમશ ઉચ્ચતર લોકમાં જાય છે, એટલે કે ફરીથી અહીંયા સમરાઇઝ રીતે કરીને કહે છે રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે અને ગુણાજન તમોગુણ હોય છે તેઓ નીચે નરકમાં જાય છે. જેમ આગલા શ્લોકમાં કીધું એ લોકો પશુ યોનિમાં જન્મે છે. એ રીતે આ મોરલેસ જે આપણે આગલા શ્લોક લીધો એનું જ બીજા શબ્દોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરે છે એવી રીતે. હવે આ બધી ચીજ સમજ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે, એટલે કે શું જાણી લે છે, બધું સારી રીતે કેવી રીતે જાણી લે છે કે ભાઈ સતોગુણમાં માણસની લાગણી કેવી રીતે આકર્ષિત થાય છે, કેવી રીતે કર્મમાં પ્રવૃત્ત થાય છે, કેવી રીતે એની લાક્ષણિકતા હોય છે, કેવી રીતે એના બધા કેરેક્ટરિસ્ટિક્સ હોય છે, એ બધું આપણે જાણવાનું 3 ગુણનું. પછી બીજું સ્ટેપ્સ આપણે જાણ્યા કે ભાઈ સતોગુણ, રજોગુણ, તમોગુણ આપણે કેવી રીતે એકબીજાને પરાસ્ત કરીને વધારવાના, એ જાણ્યું આપણે. પછી આપણે જાણ્યું કે 3 ગુણોની અંડરમાં જે આપણે કર્મ કરીએ છીએ એની બધી ગતિ કેવી હોય છે, આપણને ક્યાં આપણને સુખ આપે છે, ક્યાં આપણને દુઃખ આપે છે, અને ક્યાં આપણને જેને આપણને મૂર્ખામીમાં પરિણમે છે, એ જાણ્યું આપણે. પછી આપણે જાણ્યું કે ભાઈ 3 ગુણમાં આપણી પોતાની ગતિ કેવી રીતે થશે, એ બી જાણ્યું આપણે કે બીજું સતોગુણમાં આપણે મૃત્યુ પામશું તો આપણે ઉચ્ચતર લોકમાં જશું, રજોગુણમાં મૃત્યુ પામશું તો આપણે આ જ દુનિયામાં પાછા આવશું, અને તમોગુણ જશું તો આપણે નીચલી યોનિમાં જન્મશું, આપણે અધોગતિ થશે. અને સાથે સાથે એક ભગવાન શ્રી કૃષ્ણ હજી એક ચીજ સમજાવી કે ભાઈ આપણે કયા ગુણમાં જીવીએ છીએ એની આપણે કેવી રીતે પારખી શકીએ. એટલે કે આપણે ટોટલ તમે જુઓ તો 5 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આખા આપણને ચીજમાં અત્યાર સુધી સમજાવી. હવે એ ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરીને કહે છે કે જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે, એટલે કે આ બધી 5 ચીજ
ત્રિગુણી માયાના અલગ અલગ પાર્ટ, અલગ અલગ કોમ્પોનેન્ટ, અલગ અલગ ડિવિઝન જે બધા લોકો જાણી લે છે, બધા અલગ અલગ ભાગ જે 5 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી એ જાણી લે છે, તે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના ઉપરાંત અન્ય કોઈ કરતા નથી. એટલે કે આપણે જે કાંઈ પણ બધું કર્મ કરીએ છીએ, આ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ ક્લિયર કહી દે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના ઉપરાંત, એટલે કે 3 ગુણ સિવાય અન્ય કોઈ કરતા નથી. કારણ કે આપણે લોકો શું છે, આપણે પોતાને કરતા ભાવ તરીકે માનીએ છીએ કે આ ચીજ મેં કરી, આ ચીજ મારા થકી થઈ, હું ન હોત તો આમ ન થાત, મેં આમ કર્યું એટલે આમ થયું, મારા વગર તો એ થાત જ નહીં, મારા વગર તો એનો આરો જ નહોતો, મારા વગર તો એનું કાંઈ નહોતું. આપણે કાંઈ નથી, કોઈ જાતના આપણે કોઈ કરતા નથી. શું છે તો કે ભાઈ ત્રિગુણી માયા જ છે, આપણે કંટ્રોલમાં. આપણે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે કે ભાઈ અલ્ટિમેટલી જે કાંઈ પણ આપણે બધું કરીએ છીએ એ ત્રિગુણી માયાના હેઠળમાં જ કરીએ છીએ આપણે, નહીં કે આપણે પોતે કરતા છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. અને જ્યારે એ પરમેશ્વર જાણી લે છે, પરમેશ્વરને જાણી લે છે, કેવી રીતે જાણી લે છે તો કે ભાઈ જે તો ત્રણેય ગુણોની પરે છે, કારણ કે આ ત્રણેય ગુણો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સંચાલિત છે આ ભૌતિક પ્રકૃતિમાં, અને એ જ એના નિયંત્રણ હેઠળ નિયંત્રિત છે, અને એ જ એના કંટ્રોલર છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આ બધાથી પરે છે. એ રીતે અહીંયા ફોટો આપેલો છે, આ બધાની ઉપર ભગવાન શ્રી કૃષ્ણ છે, ત્રિગુણી માયા એની અંડરમાં છે, અને આપણે આ ત્રિગુણી માયાની અંડરમાં છીએ. આવી રીતે તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત થાય છે. એટલે કે આ બધી ચીજ આપણે જો જાણી લઈએ છીએ, આપણે પેલા 5 પ્રક્રિયા, બધી 5 ડિવિઝન જાણ્યા કે ભાઈ આપણા સિવાય, એટલે કે ત્રિગુણી માણસ સિવાય, ત્રિગુણી માયા સિવાય બીજું કોઈ કરતા નથી, આપણે કોઈ કરતા નથી, એ એડિશનલ ચીજ. અને સાથે સાથે પરમેશ્વર માટે કે ભાઈ આ ત્રિગુણી માયા જે છે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ છે, એ જ એના નિયંત્રક છે, નહીં કે ભગવાન શ્રી કૃષ્ણ એના નિયંત્રણ હેઠળ છે. આ 2 એડિશનલ ચીજ આપણે જો જાણી લઈએ તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ મારા દિવ્ય સ્વભાવને તરત જ પ્રાપ્ત થાય છે. જેમ પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું, જો આ જ્ઞાનને તું સરસ રીતે સમજી લઈશ તો તું તરત જ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત થઈ શકીશ. આમ ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગ થી લઈને પાછું અહીંયા સમરાઇઝ બી કરી દીધું. આ પણ એક બહુ સરસ મજાની આગવી સ્ટાઇલ છે એક સારા ગુરુની, કે જ્યાંથી શરૂઆત કરી હોય એ ચીજ આખી વર્ણવ્યા પછી લાસ્ટમાં જઈને એને પાછી રિપીટ કરે કે ભાઈ જો મેં આ રીતે કીધું હતું, હવે આવી રીતે આમ થયું. આમ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એડિશનલ ચીજ અહીંયા આપણને કહે છે, અને એ આપણા માટે બહુ મહત્વની ચીજ છે, તો એને આપણે સમજી લઈએ. મારે થોડીક સ્લાઇડ કવર થઈ જાય છે. ઓકે, જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, એટલે કે આને આપણે પાર કરવાના છે, એને ઓળંગવાના છે, સરપાસ કરવાના છે, ઓવરટેક કરવાના છે, ત્યારે તે જન્મ મૃત્યુ ગળપડ તથા કષ્ટોમાંથી મુક્ત થાય છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું કે આ 3 ગુણ બાંધે છે. હોઈ શકે સત્વગુણમાં ઉપર ઉચ્ચતર લોકમાં જાય, પણ જેવા એના પુણ્યકર્મ પૂરા થશે પાછું નીચે તો આવવું જ પડશે. એટલે બંધાયેલો તો છે જ સત્વગુણમાં છે તો બી, પણ જ્યારે આનાથી ઉપર થશે, 3 ગુણોને પાર કરશે, ગુણાતીત થશે, ત્યારે જઈને આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થશું અને આપણો મોક્ષ થશે. આ રીતે કહે છે, અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકશે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ડાયરેક્ટલી કહી દે છે કે આ જીવતરમાં જીવતા જીવત તમને જો મોક્ષ જોતો હોય, મુક્તિ જોતી હોય, અને એને આપણે જીવતા જીવત ભોગવું હોય તો આપણે ગુણાતીત થવું જોઈએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે. હવે આવશે અર્જુનનો પ્રશ્ન, કે જે આપણે પ્રશ્ન બી પેલા લઈ લઈએ, પછી ભગવાન શ્રી કૃષ્ણનું સોલ્યુશન બી કહેશે. એટલે કે આ બધું જાણ્યા પછી તરત ને તરત બધાને ડેફિનેટલી છૂટવાની જ ઈચ્છા થાય કે ભાઈ હા, હવે મારે ગુણાતીત થવાનું છે, મારે 3 ગુણોને ઓવરટેક કરવાના છે, એને ઓળંગીને પાર કરવાના છે, અને ગુણાતીત થઈને મારે જન્મ મૃત્યુ જનર વ્યાધિમાંથી ચક્રમાંથી છૂટવાનું છે, એટલે કે મોક્ષ મેળવવાનો છે, મુક્તિ મેળવવાની છે. આપણે બી પૂછીએ તો અર્જુને પણ આપણી જેમ જ પૂછ્યું. આપણે જે અર્જુનની જેમ સરસ મજાની ફિલિંગની સાથે સમજીએ અને એની જ રીતે જાણવાની કોશિશ કરીએ ને, તો બહુ સરસ મજાનું ઇન્ટરેસ્ટિંગ ટોપિક આપણા માટે છે, અને બહુ આપણને સરસ રીતે સમજવામાં આવશે. એટલે કે 21મા શ્લોકમાં અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેના કયા લક્ષણો વડે જાણી શકાય, તેનું આચરણ કેવું છે? એટલે કે અહીંયા અર્જુન 3 પ્રશ્ન પૂછે છે. ત્રીજો પ્રશ્ન બહુ અગત્યનો છે, જે આપણા માટે પણ બહુ જરૂરી છે, અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી શકે. એટલે કે પહેલા પૂછ્યું કે એનું આચરણ કેવું હોય છે, એના લક્ષણો કેવા હોય છે, એ પૂછ્યું, બરાબર છે. અને પછી પૂછે છે કે એને ઓળંગી કેવી રીતે શકાય. આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બી એના આપણને સરસ રીતે આગલા શ્લોકમાં આપણને જણાવશે કે એના લક્ષણો હોય છે અને આચરણ કેવું હોય છે, અને પછી તે અલગથી શ્લોકમાં સમજાવશે કે એને ઓળંગવું કેવી રીતે. તો એ બી આપણે જોઈએ.
તો 22 થી લઈને 25માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 9 ગુણ વર્ણવે છે, જે લક્ષણો અને એની સાથે સાથે એનું આચરણ કેવું હોય છે એ પણ એમાં આવી જાય છે. તો ભગવાને કહ્યું, હે પાંડુ પુત્ર, જે પ્રકાશ, આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર અને ન તો એનાથી ઘૃણા કરે છે અને ન લુપ્ત થઈ જવાથી એની ઈચ્છા કરે છે. એટલે કે માની લો એના મનમાં કોઈક એવી ઈચ્છા જાગી, આસક્તિ જાગી અને મોહ જાગ્યો, તો એનાથી બી શું છે, ઓલું એટ્રેક્ટ નહીં થાય કે ભાઈ ચાલો શું કામે મને આવી આમ ઈચ્છાથી, મારે તો આમ તરત ગુનાથી થવું છે ને આમ. અને એ આસ્તે આસ્તે જયારે એને વશમાં કરશે, કંટ્રોલમાં કરશે અને એ વહી જશે, ત્યારે એનાથી એને અફસોસ બી નહીં થાય કે ભાઈ મારી ઈચ્છા ને બધું ચાલો વહી ગયું, આમ છે તેમ છે, ચાલો અત્યારે મારું મેં કંટ્રોલમાં મેળવી લીધું, એવું પણ એને કઈ એવો શોખ નહીં થાય. આ રીતે પેલો ગુણ કે છે. પછી બીજો કે છે, જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાથી નિશ્ચલ તથા અવિચલ રહે છે અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે. હવે જે કાંઈ પણ ચાલે છે ને, જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું કે ભાઈ ત્રિગુણી માયા જ આપણને બધું કરાવે છે અને એના નિયંત્રણ હેઠળ જ આપણે બધું કરીએ છીએ, પણ આપણે પોતાની જાતને કરતા માનીએ છીએ. તો જ્યારે જે લોકો ગુણાતીત હોય છે તરત બધું સમજી જાય છે કે આપણે કોઈ કરતા રીતે કોઈ છે નહીં, એ માયાના પ્રભાવ હેઠળ જે થયું અને એ રીતે થઈ ગયું બધું. તો આવી રીતે જ્યારે સમજી જાય છે ત્યારે એ ગુણાતીત કહેવાય છે. પછી ત્રીજું કે છે કે ઉદાસીન તથા દિવ્ય બની રહે છે અને અહીંયાથી આપણે છે, જે આપણા આપમાં સ્થિર છે અને સુખ તથા દુઃખમાં એક સમાન માને છે. એટલે કે પોતાની સાથે જે હંમેશા રહેતો હોય છે, સુખ અને દુઃખ આવે છે જાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું, ઋતુ ચેન્જ થાય એ પ્રમાણે સુખ અને દુઃખ આવી જાય છે, ટેમ્પરરી છે, પરમાનન્ટ કોઈ ચીજ રહેવાની નથી, એ પ્રમાણે એમાં સ્ટેબલ તરીકે રહીએ છે. પછી કે છે, જે માટીનો ઢગલો પથ્થર તથા સુવર્ણ ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. એટલે કે આ ચીજ થોડી સમજવી ડિફિકલ્ટ છે, આપણે એને દ્રષ્ટાંત રૂપે સમજી લેશું કે ભાઈ એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો છે, એક જગ્યાએ પથ્થરોનો આખો ઢગલો પડ્યો છે અને એક જગ્યાએ સોનાનો ટુકડો પડ્યો છે. તો એને બધાને સમાન દ્રષ્ટિથી કેવી રીતે જોવે, જે ગુણાતીત હોય અથવા તો એનું જે લક્ષણ, એના લાક્ષણિક તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. તો એના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો એક આપણે સોનાની ખાણ છે. હવે સોનાની ખાણ હોય, સોનાની ખાણમાંથી આપણે સોનું કાઢવું હોય તો પેલા શું આપણે ધૂળ, માટી, આ તે બધું ખસેડીએ. ધૂળ માટી ખસેડીને આપણે એક જગ્યાએ માટીનો ઢગલો કર્યો, બરોબર છે. હવે એની અંદર ખોદીએ એટલે કે મોટા મોટા પથરા અને આને તેને બધું બી નીકળે. તો એ પથરા અને બધાને બી કાઢી આપણે એનો ઢગલો એક બાજુ કર્યો. હવે જયારે એકદમ ખોદી લીધું, બધું નીકળ્યું, ત્યારે એમાંથી આપણે સોનાનો એક રો ફોર્મમાં નીકળ્યો. પછી આપણે કોઈકની પાસે જઈ એને આપણે પ્યોર બનાવ્યું અને એની સરસ મજાની સોનાની લગડીને એ રીતે રાખ્યું. એટલે કે હવે માની લો કોઈ ગુણાતીત વ્યક્તિ છે અને એની સામે આ ત્રણ ચીજ આપણે રાખી દીધી કે ભાઈ આ માટીનો ઢગલો, આ પથ્થરનો ઢગલો અને આ જે રો ફોર્મમાં ગોલ્ડ મળ્યું તો એને પ્યોર કરાવી અને આ એની સોનાની લકડી. તો જે ગુણાતીત વ્યક્તિ હોય છે ત્રણેયને એક જ જોવે. કેવી રીતે એક જોવે? આ ચીજ બહુ સરસ સમજવાની છે. એ શું જોવે? એ ત્રણેયમાં એક જ તત્વ જોવે કે ભાઈ આ ત્રણેય ચીજ નીકળે ક્યાંથી? માટીમાંથી, ધરતીમાંથી જ ને, પૃથ્વીમાંથી જ ને. માટીનો ઢગલો છે એ તો પૃથ્વીમાંથી જ નીકળ્યો ને ભાઈ. અરે પથ્થર ને બધા પડ્યા છે એ પણ તો પૃથ્વીમાંથી જ નીકળ્યા. અને આ જે સોનાનો ટુકડો છે એ પણ તો આ માટીમાં ને પૃથ્વીમાંથી જ નીકળ્યો છે. અને આ પૃથ્વી પછી હજી બનાવી છે કોણે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ. તો બી બધું સરખું જ થયું ને, બધામાં ફરક શું છે? અને નથી મારે જયારે અહીંયાથી જવાનું છે, નથી હું મારો સોનાનો ટુકડો સાથે લઈને પોકેટમાં નાખીને લઈ જવાનો. મારા કફનમાં તો કોઈ જેબ નથી કે ચાલો એક સોનાની લકડી નાખીને પોકેટમાં લઈને વયો ગયો. તો પછી શું? એટલે કે બધી ચીજને સેમ જોવે, એમાં એને કોઈ ફરક જ ન લાગે. આ રીતે આપણે સમજવાનું છે. પછી કે છે, જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. ડેફિનેટલી સુખ દુઃખમાં સમાન હોય તો અનુકૂળ ને પ્રતિકૂળ, ફેવરેબલ અથવા અનફેવરેબલ સિચ્યુએશનમાં બી આપણે એ રીતે સમાન જ હોય છે. જે સ્થિર, ધીર છે અને પ્રશંસા તથા બુરાઈમાં, માન અપમાનમાં સમાન ભાવથી રહે છે. આ બધા ઓટોમેટિકલી જ આવી જાય, પછી એને કઈ માન અપમાન જેવું કઈ રહે જ નહીં. આપણે જે શત્રુ તથા મિત્રની સાથે સમાન ભાવથી રહે છે, જે શત્રુ તથા મિત્રની સાથે સમાન વ્યવહાર કરે છે. આમાં શત્રુ મિત્રની ડેફિનેશન એવી રીતે છે કે ભાઈ જે ગુણાતીત વ્યક્તિ હોય એના માટે કોઈ શત્રુ મિત્ર નથી, પણ સામે વાળો આ વ્યક્તિને જો શત્રુ મિત્ર સમજતો હોય એના માટે બધા સરખા છે. કે ભાઈ માની લો એક માણસ ગુણાતીત વ્યક્તિ છે, એની સામે બે વ્યક્તિ ઉભા છે, એ અને બી. પણ એ સમજે છે કે ભાઈ આ જે એક્સ માણસ છે મારો શત્રુ છે અને બી સમજે છે કે ભાઈ આ એક્સ માણસ છે મારો મિત્ર છે. અને જયારે એક્સ માણસને વ્યવહાર અથવા ભાવ પ્રગટાવવાનો વારો આવે ત્યારે એ શું છે, એ અને બી એ જાણે છે એ માણસ મને શત્રુ સમજે છે, પણ એના વચ્ચે કોઈ ભેદભાવ ન રાખે. એ અને બી બંનેને ઇક્વલી રીતે સમજે અને એ જ રીતે વર્તે અને એ રીતે બધો પોતાનો ભાવ પ્રગટ કરે અને વ્યવહાર બી રાખે. અને લાસ્ટમાં કે છે કે જે જાણે ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દે, એટલે કે ભૌતિક દુનિયા સાથે બહુ ઓછા લેવા દેવા હોય, જે થોડું ઘણું એને
પોતાના જીવન નિર્વાહ માટે કરવું પડતું એ પ્રમાણે કરતો હોય. તો અહીંયા તમે કાઉન્ટ કરશો જ્યાંથી જે કરીને શરૂ થાય છે એ રીતે ટોટલ 9 ગુણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. અને પછી કે છે એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ લક્ષણ અને એની સાથે સાથે એનું આચરણ કેવું હોય છે એ પણ સરસ રીતે વર્ણવી લીધું આ 4 શ્લોકમાં 22, 23, 24, 25 શ્લોકમાં. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કીધું. હવે એને ઓળંગવી કેવી રીતે એ આપણને જાણવા મળશે. અને ભગવાન શ્રી કૃષ્ણ એટલો સરસ ઉપાય બતાવે છે કે જાણીને આપણને પોતાને સરપ્રાઈઝ થશે. અરે આટલો સરસ ઉપાય, આટલી આ ત્રિગુણી માયા આટલી ડિફિકલ્ટ છે એમાંથી બહાર નીકળવું અને આટલો સરળ ઉપાય. જી હા, એ પણ આપણે સરસ રીતે સમજીએ. તો 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચળ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે. એટલે કે સરસ રીતે ભક્તિમાં જ પ્રવૃત્ત થયેલો હોય છે. તે તરત જ ઇમિડિયેટલી પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. અરે આટલું ઇઝી સોલ્યુશન, ખાલી ભગવાનની સરસ રીતે ભક્તિ કરવાથી જ આપણે ત્રિગુણી માયાને પાર કરી જશું. જી હા. હવે આપણા મનમાં પ્રશ્ન થશે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની જ આપણે શરણાગતિ શું કામે લેવી અથવા તો એની ભક્તિ શું કામે આપણે. તો આનો પ્રશ્ન આપણો બરાબર છે. જેમ પેલા પ્રશ્ન હતો ને કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયા શું કામે નાખી છે એ આપણે સમજ્યા. હવે અહીંયા આપણો પ્રશ્ન ઉભો થાય કે ભાઈ ભગવાનની શરણાગતિ શું કામે લેવી ત્રિગુણી માયામાંથી નીકળવા માટે. તો એમાં છે ને આપણે સમજીએ કે શું છે કે આપણે પહેલા તો જાણી ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આ ત્રિગુણી માયા બનેલી છે. હવે માની લો જે માણસ એ ચીજથી મુક્ત હોય અથવા એ ચીજ એના નિયંત્રણ હેઠળ હોય અથવા તો એ ચીજને એના ઉપર એનું કંટ્રોલ હોય તો એ ચીજમાંથી જે આપણને ઉગારી શકે કે નહીં મને કયો. આજે જેમ કે માની લો આપણે આપણે કઈ ચીજ થઈ ગયું કે આપણી ભૂલ થઈ ગઈ. હવે ઈ માણસે આપણે કોઈ બીજા માણસની પાસે જઈએ અને ઈ માણસે પણ એવી ભૂલ કરેલી હોય અને ઈ પણ એ ભૂલની આવજી સજા ભોગવતો હોય તો ઈ આપણને એમાંથી કેવી રીતે ઉગારવાનો. ઈ તો આપણને ઉગારી જ ન શકે. ઈ આપણને કેવી રીતે ભૂલમાંથી બહાર કાઢી શકે, કારણ કે હજી તો એ પોતે જ એના સજાની અંડરમાં છે, પોતે જ ભોગવી રહ્યો છે. તો અહીંયા એટલા માટે છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ બધાથી ઉપર છે અને એ મુક્ત છે, એટલે કે એમાંથી ટોટલી ફ્રી છે. તો આપણે એટલા માટે એની શરણાગતિ લઈએ છીએ અને શરણાગતિ લઈને એનાથી આપણે મુક્ત થઈએ છીએ. આ રીતે આપણે એક જવાબ થયો કે ભાઈ એટલા માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લેવાની અને એની ભક્તિમાં આપણે પરોવવાનું તો આપણે તરત જ ત્રિગુણી માયાને પાર કરી શકીએ છીએ. હવે હજી એક રીઝન આપણે સમજી લઈએ કે માની લો આ ત્રિગુણી માયાનો બી શું ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પ્રભાવ હશે કે માની લો આપણે આ ત્રિગુણી માયાને પાર કરવા માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિની બધું કર્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણી ભક્તિ માન્ય રાખી અને આપણને ત્રિગુણી માયામાંથી બહાર કાઢ્યો. હવે કાલે ઉઠીને માની લો ત્રિગુણી માયા બી ભગવાન ઉપર પ્રભાવિત કરે કે ના ભાઈ આ તમારે આને બહાર નથી કાઢવાનો કે એવું કઈ કરે તો શું ભગવાન શ્રી કૃષ્ણ પ્રભાવિત થવાના? ડેફિનેટલી નથી થવાના, કારણ કે ઈ આ ત્રિગુણી માયાને પ્રભાવિત કરે છે, કંટ્રોલ કરે છે, એના નિયંત્રણ હેઠળ છે. એટલે કે એને કાંઈ લાગતું વળગતું છે નહીં. તો પછી ડેફિનેટલી આપણો સહારો એ એકલા જ છે, એની શરણાગતિ આપણે લેવાની છે અને એ પણ પાછા આનાથી પ્રભાવિત બી થવાના નથી. કાલે ઉઠીને આવીને એ લોકો કે બી તો બી એના શ્રી કૃષ્ણને કાંઈ લાગતું વળગતું નથી અને આપણને મુક્ત કરી શકે છે. તો આ રીતે બે રીઝન આપણે જાણ્યા કે જેથી કરીને આપણે જો ભગવાન શ્રી કૃષ્ણની આપણે અવિચળ ભક્તિમાં લાગી જઈએ અને એની શરણાગતિ લઈએ તો આપણે ત્રિગુણી માયામાંથી તરત બહાર નીકળી શકીએ છીએ આપણે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બી સમજાવશે, કારણ કે આપણે જે સમજ્યા ને કે ભગવાન શ્રી કૃષ્ણ એમની માયા એમની હેઠળમાં છે, એના નિયંત્રણ હેઠળ છે. એટલા માટે કે છે અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે કે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. હવે એનો બી આધાર કોણ છે, એને બી સપોર્ટર કોણ છે, એ ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લા શ્લોકમાં કહે છે અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે આ માત્ર અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ફરીથી આપણે સુપ્રીમેસી એસ્ટાબ્લિશ કરે છે કે આ રીતે જો કોઈ મારો આશ્રય લે કે જે બધાનો આશ્રય કરતા હું છું, બધાનું ધારણ કરતા હું છું અને બધાનો હિતેચ્છુક બી હું છું. આ રીતે જો આપણે લઈએ તો આપણે બી મુક્તિ થઈ શકે છે. તો અહીં આપણે 14મો અધ્યાય પૂરો થાય છે. આપણે તમે આના સંદર્ભમાં જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. આપણે ટાઈમમાં એકદમ પૂરું થઈ ગયું છે. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન?
જી હરેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ હરેશ પ્રભુજી. હેલો. હા પ્રભુજી બોલો. ખરાબ વિચારો ન આવે એના માટે આપણે શું કરશું? ખરાબ વિચાર ન આવે એના માટે આપણે આમાં ઓલરેડી જોઈ ગયા કે સારા વિચારો અને ખરાબ વિચારો તો માઇન્ડમાં આવવાના જ છે. હા બસ. સાગરના મોજાની જેમ છે, એને આપણે રોકી શકવાના નથી. પણ હવે બરાબર. આમાં જેમ છે ને, મારા ખ્યાલથી તમે ઓલું માઇન્ડ કંટ્રોલ નું આપણે એટેન્ડ કર્યું હશે. હા એમાં આપણે જાણી ગયા હતા કે ભાઈ ખરાબ વિચારોને કેવી રીતે અટકાવવા. એક પર્ટિક્યુલરલી સ્લાઇડ હતી એમાં કે ભાઈ બેડ થોટ્સ છે એના ઉપર આપણે ઓબ્સ્ટેકલ લગાડવાનું અથવા એને આપણે વિઘ્નરૂપ આપણે શું કહેવાય બ્રિજ બાંધી દેવાનો કે જેથી કરીને આપણા માઇન્ડમાં ન આવે. એમાં મેં આપને શું બતાવ્યું હતું કે 2 ટેકનિક બતાવી હતી. કે સૌ પ્રથમ તો શું છે કે ભાઈ આપણા માઇન્ડમાં એવા કોઈ પહેલા તો પૂર્વગ્રહ વાળા ખરાબ વિચારો ઓલરેડી માઇન્ડમાં હોય આપણા, અને ઘણીવાર એ વિચારોના કારણે જ છે ને આપણે હજી સુધી ખરાબ વિચારો આપણે એટ્રેક્ટ કરતા હોઈએ અથવા ખરાબ વિચારો આપણા માઇન્ડમાં આવતા હોય. બંને છે, આવતા બી હોય છે ને ઘણીવાર આપણે પોતે એટ્રેક્ટ બી કરતા હોઈએ છીએ. તો એવા જો ક્યારેક એવા વિચારો આપણા માઇન્ડમાં આવે ને, તો શું કરવાનું આપણે કે ભાઈ ત્યારે શું છે, આપણે પેલા જે ઓલરેડી માઇન્ડમાં એવા જે ખરાબ વિચારો છે ને એને આપણે બોલો. હા, તો પેલા આપણે માઇન્ડમાં છે ને એવા જે ખરાબ વિચારો છે ને આપણે એક પેપરમાં લખવાના કે ભાઈ મારા માઇન્ડમાં આવા ખરાબ વિચારો છે. ખરાબ વિચારો આપણે શું છે, કોઈ આપણા ચીજ વસ્તુ પ્રતિ હોય, કોઈ ચીજ ગમતી ન ગમતી હોય ઈ હોય, પ્લસ આપણું શું છે કોઈ માણસ પ્રત્યે હોય કે આ માણસે મારી યાર આમ કર્યું અથવા તો ઓલા આમ કર્યું એવી રીતે હોય, અથવા તો કોઈ જગ્યા પ્રત્યે બી હોય કે ભાઈ માની લો આ જગ્યા મને જરાય ગમતી નથી કે આવી રીતે એમ છે. તો એ આપણે ખરાબ વિચારોને સરસ રીતે પેલા આપણે નોટ ડાઉન કરવાના આપણા પેપરમાં, અને આખી રીતે સરસ રીતે વર્ણવી લીધા પછી બી આપણે છે ને પેપરને ફરીથી વાંચવાનું આપણે કે આમાં કઈ મેં મિસ આઉટ નથી કર્યું ને, અને હજી લાગે કે ના ભાઈ આ ચીજ મેં હજી એમાં નથી લખી બરાબર રીતે, એ બી સરસ રીતે ઓર રીતે વર્ણવવાનું અને લખવાનું, અને લખી અને પછી ફરીથી વાંચી પેપરને લાગે કે હવે આ બરાબર છે, મેં મારા જેટલા ખરાબ વિચારો હતા માણસને પ્રતિ, જગ્યાને પ્રતિ, વસ્તુને પ્રતિ બધા મેં લખી લીધા છે. પછી પેપરને શું છે આપણે ટુકડા કરી નાખવાના, ટુકડા કરીને પછી આપણે એને બાળી નાખવાના અથવા તો એને ફ્લશ આઉટ કરી દેવાના. તો આ રીતે કરો ને તો સૌ પ્રથમ તો પેલા જે ઓલરેડી માઇન્ડમાં જે ખરાબ વિચારો છે ને એ બધા તમે જયારે પોતાની હાથેથી લખ્યા, એટલે કે તમારા માઇન્ડમાંથી નીકળ્યા બહાર અને તમે એને પેપર ઉપર ટાઈકા લખીને એટલે કે એમાં નોંધાઈ ગયા અને પછી તમે એને ફાડી અને બહાર બી ફેંકી દીધા, ત્યારે છે ને માઇન્ડમાંથી છે ને ઘણે ખરે અંશે તમારા એવા બધા નેગેટિવ થોટ્સ છે ને વયા જાય. એટલે આ એક તમારે થયું કે ભાઈ જે એક નેગેટિવ થોટ બીજા નેગેટિવ થોટને જે એટ્રેક્ટ કરે છે ને એ એટલીસ્ટ તમારું કાર્ય છે ને અડધું પડધું થઈ ગયું, એ તમે બંધ કરી દીધા. પછી એ જે વિચારને ખેંચે ને મેગ્નેટની જેમ, એવા પછી ખરાબ વિચારો ઓર આવવા આપણા માઇન્ડમાં બંધ થશે અને તમે કરતા બી બંધ થઈ જશો. ઘણો ખરો આ આપણને બહુ લાભદાયક થશે. આ પહેલી ટેકનિક થઈ. હવે જે નવા ખરાબ વિચારો જે આવે છે એને કેવી રીતે રોકવા, એ આપણો બી પ્રશ્ન હોઈ શકે. તો નવા ખરાબ વિચાર પેલા તો તમે માઇન્ડને છે ને આવી રીતે આમ શુદ્ધ કરો, ક્લીન કરો. આ આપણે ક્લિન્ઝિંગ ટેકનિક આને કહેવાય છે કે ભાઈ આપણે જેમ કબાટમાંથી કચરો બચરો બધું જે પડ્યું હોય દિવાળીમાં કેમ આપણે બધું હમણાં ઘરને સાફ કરીએ, તો આવી રીતે સૌથી પહેલા તો માઇન્ડને આવા બધા કચરાથી તમે સાફ કરો, નેગેટિવ થોટ્સથી બધું સાફ કરો. એટલે કે માઇન્ડને આપણે ક્લિયર કરી લીધું, શુદ્ધ કરી લીધું. હવે એમાં ખરાબ વિચારોનું નિરૂપણ ન થાય એ આપણે ઓર ખ્યાલ રાખવાનો. જેમ આપણે કોઈ સરસ મજાની સાફ કરેલું હોય, કોઈ બગાડવા આવે તરત આપણે કે એ દૂરટ હમણાં ચીજ બગાડતો નહીં, મેં હમણાં સાફ કરી છે, ખ્યાલ રાખજે જરાય બગડે નહીં. આપણે કેવી રીતે તરત ટોકીએ એ કોઈ બાળક કે કોઈ બી હોય આપણે, તો એવી જ રીતે હવે જયારે ખરાબ વિચાર માઇન્ડમાં આવે ને ત્યારે શું કરવાનું ખબર છે? બહુ ઇઝી ટેકનિક છે અને આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાની છે. તરત દઈને છે ને પોતાને છે ને એક જોરથી ઝાપટ મારવાની, બસ. અને ઝાપટ એમ આમ ટપલી ટપલી એમ નહીં, એટલી જોશથી મારવાની કે છે ને 3 દઈને આમ જોશથી અવાજ આવે આમ. અને ઈ ઝાપટ મારવાની પછી છે ને થપ્પડ આપણને યાદ રહેવી જોઈએ કે હા આવો મને ખરાબ વિચાર આવ્યો તો મેં ત્યારે કેવી ઝાપટ મારી હતી, પોતાને કેવો ગાલ લાલચોળ થઈ ગયો હતો. એટલે કે પછી જયારે બી એવા વિચાર આવે ને તરત ને તરત ત્યાં ને ત્યાં જ રૂકી જાય આપણે. આ 2 ટેકનિક જો તમે એપ્લાય કરશો ને, આઈ બેટ કે તમને 100% તમને ફાયદો કરશે ને કરશે જ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? જી તુષાર પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો.
પ્રભુજી ભૂતકાળમાં બનેલી ઘટનાઓને ભૂલવા માટે શું કરવું પડશે? સેમ ચીજ. કોઈ એવી અનિચ્છનીય ઘટનાઓ બની હોય તો એને ભૂલવું મને હોય આપણે. દાખલો આપો એટલે હું ઓર સરસ રીતે સમજાવું આપને. કોઈ પણ એમ કોઈ જોડે સપોઝ એક્ઝામ્પલ ઝઘડો થયો હોય હમ. તો એ ભૂતકાળમાં બની ગયેલી ઘટના છે, તો ઘણી વાર એ આપણને યાદ આવતી રહેતી હોય કે નજીકના સંબંધી જોડે કદાચ બન્યું હોય તો એને ભૂલી જવા માટે શું કરવું? તો આમાં છે ને બે ચીજ છે. હવે એ ઝઘડો થયેલો છે, બરાબર છે, એમાં આપ ઇન્વોલ્વ હશો સૌ પ્રથમ તો એટલા માટે જ આપને યાદ છે. કોઈ થર્ડ પાર્ટીનો ઝઘડો નથી, તમારી સાથે પર્સનલી ઝઘડો થયો છે તો જ તમને યાદ હોય. થર્ડ પાર્ટીનો ઝઘડો હોય તો આપણે ભૂલી બી જઈએ. એમ આઈ રાઈટ? હા હા હા, બરોબર. એટલે કે તમે પોતે એમાં ઇન્વોલ્વ છો એ ઝઘડા સાથે, અને એ તમારી વ્યક્તિ સાથે તમારે ઝઘડો થયો છે. હવે આમાં બે ચીજ છે. એક તો શું છે, એ ઝઘડો થયો એમાં તમે પોતાને છે ને દોષિત માનતા હો, અને બીજી ચીજ અવસ્થા સિચ્યુએશન છે કે તમે સામેવાળાને દોષિત માનતા હો. તો બંનેમાં છે ને ભૂલવાની પ્રક્રિયા અલગ અલગ છે. તો તમારે કઈ ચીજને વર્ણવી છે આપણે? તમે પોતાને દોષિત માનો છો એ ઝઘડામાં વધારે, કે તમે સામેવાળાને દોષિત માનો છો? પોતાને દોષિત માનો છો ને? તો આના માટે બહુ સરળ ઉપાય છે. પોતાને જો દોષિત માનતા હો ને તો બિના કોઈ સંકોચ કર્યા વગર એ માણસને છે ને, તમે તમારી પાસે જો નંબર હોય અને કોન્ટેક્ટ હોય, ખાલી ફોન કરીને એને એટલું કહી દો, ભાઈ હું તારી માફી ચાહું છું, મને માફ કરી દે. તમારે કોઈ ચીજને બી વર્ણવવાની જરૂર નથી. કે ઓલો સામેવાળો પૂછે ને કે ભાઈ ઠીક છે, ઓકે બરોબર છે, અથવા તો સામેથી તમને બે ટોન્ટ બી મારે ને, કેમ અત્યારે તને આ બધું યાદ આવ્યું, અત્યારે મને માફી માંગવા આવ્યું, ત્યારે તને શું થયું, ત્યારે તને કેવી રીતે થયું હતું, માની લો તમો ગુણમાં કેવી રીતે હોય ને, ત્યારે આવા બીજા પ્રશ્નો બી પૂછશે ને, ટોન્ટ બી મારશે. તમારે એને કહેવાનું કે ભાઈ હું દિલથી તારી માફી ચાહું છું, બીજું મારે કાંઈ કરવાનું નથી. બસ ખાલી જો આટલું તમે કરી દેશો ને, તમારો જે દોષિત ભાવના જે છે, તમારો જે ગિલ્ટી ભાવના છે ને, એ ત્યાં ને ત્યાં જ ખતમ થઈ જશે. પછી છે ને બોલ સામેવાળાના કોર્ટમાં હશે કે ભાઈ તમને માફ કરવો કે ન કરવો. તમારું કામ હતું, તમે એકદમ દિલથી એને ફોન કરી અને તમે માફી માંગી લીધી. તમારે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની, કોઈ એના પ્રશ્નના જવાબ નથી આપવાના. તમારે ખાલી એક જ ચીજ રિપીટ કરવાની છે, ભાઈ હું દિલથી તારી પાસે માફી માંગવા આવ્યો છું અને હું માફી માંગુ છું. આપવી ન આપવી પણ તમારે નથી કહેવાનું. એ પણ એમ નહીં કહેવાનું કે તારે આપવી ન આપવી તારી ઈચ્છા. હું માફી માંગવા આવ્યો છું ને હું માફી માંગુ છું, બસ વાત પૂરી. બરાબર. એકદમ હૃદયથી બસ માંગી લેવાનું. હા ને, શું કહે છે? સામેવાળાનું ભૂલ હોય તો જસ્ટ હા, આ ચીજ થોડી ડિફિકલ્ટ છે, કારણ કે જો પોતાની ભૂલ હોય ને તો આ એકદમ સરળ ઉપાય છે, અને અપનાવવો ડિફિકલ્ટ હોઈ શકે પણ ઉપાય બહુ સરળ છે. પણ હવે જો સામેવાળાની ભૂલ હોય તો તમને એમ લાગે કે ભાઈ હવે મારે એને કેવી રીતે સમજાવવું કે શું કરવું, તો આના માટે બી હું બને ત્યાં સુધી તમને જે ઉપાય બતાવું છું, જો ઇમ્પ્લિમેન્ટ કરશો તો એમાં બી આપણને ચેન્જ આવશે. સૌ પ્રથમ તમે માનો છો કે સામેવાળાનો દોષ છે, તો પેલા તો છે ને મનમાંથી છે ને ભાવના જ હટાવી દે કે સામેવાળાનો એને જે કર્યું ને એના ગુણ હેઠળ કર્યું છે. કારણ કે આપણે આધ્યમાંથી શું શીખ્યા કે માણસ એના પ્રકૃતિના અથવા ગુણોના હેઠળ કરે છે. માણસ કોઈથી કોઈ ચીજ કરવા માંગતો નથી અથવા કરતો બી નથી. આપણે તો આ જો પેલો મનમાં ભાવ લાવી દો ને કે બી હોઈ શકે ત્યારે તમો ગુણમાં જીવતો હશે, એને મારી સાથે આવી રીતે આમ ખોટું કર્યું, ચાલો ભૂલી જાઓ, બધું બરાબર છે, ઓકે, કાંઈ વાંધો નથી, કાંઈ ફરક પડતો નથી. જો આ રીતે તમે પોતાનું ભૂલવાની કોશિશ કરશો તો આસ્તે આસ્તે પણ તમારા માઇન્ડમાંથી નીકળી જશે કે ભાઈ સામેવાળાનો ભૂલ બી હતો અથવા સામેવાળાનો દોષ બી હતો. કારણ કે હોઈ શકે તમે માનો છો કે સામેવાળાનો દોષ અથવા ભૂલ હતો, એનો બી માનતો હોય, અને કદાચ હોઈ શકે તમે જ ખોટા હો કે તમે ભૂલ માનો છો, એ ખોટો નો બી હોય. બંને રીતે પોસિબિલિટી છે. પણ જો તમે આવી રીતે વિચારો કે ભાઈ ઈ ગુણ હેઠળ ઈ પ્રમાણે ઈ મોમેન્ટમાં એ વર્તો હતો, પણ મારે એનાથી કઈ ખોટું લગાડવાનું નથી અને એ પ્રમાણે ભૂલી જવાનું છે. અને હજી એક બીજી ચીજ તમે શું એમાં એડ કરી શકો છો કે ભાઈ ઈ જે સિચ્યુએશનમાં હતો ને, એ સિચ્યુએશનમાં છે ને તમે પોતાની જાતને મૂકો કે માની લો ઈ જે રીતે મારી સામે વર્તો હતો, કદાચ મારી સામે આજની તારીખમાં એવી સિચ્યુએશન આવે, એટલે આને ઇંગ્લિશમાં કહેવાય છે ટુ એન્ટર ઇનટુ ધ અધર પર્સન શૂઝ. એના પગરખામાં તમે ઉતરીને તમે વિચારો કે ભાઈ મેં શું કર્યું હોત. પછી તમે વિચારવાની કોશિશ કરો અને તમને હજી બી એમ લાગે કે ના એનો જ દોષ હતો, તો બી પાછા તમે બેક ટુ રૂલ 1. એટલે કે એમાં બે રૂલ છે. રૂલ 1 તો કે ભાઈ એને એના ગુણ હેઠળ કર્યું અને મારે ભૂલી જવાનું. રૂલ 2 તો કે ભાઈ પોતાની એ સિચ્યુએશનમાં મૂકો ને એ રીતે કેવી રીતે વર્તત, અને એમાં જો આપણને લાગે કે ના એ બરોબર વહેતો હતો તો બરાબર થઈ છે, પણ એમાં પણ આપણને લાગે કે એમાં પણ એની ભૂલ હતી, તો અગેન ફોલો ધ રૂલ 1. જે મને હોય છે ને કે રૂલ 1 એ
કે છે ને ઓલો એક છે, ઇફ બોસ ઇઝ રાઈટ ફોલો ધ રૂલ 1 અને રૂલ 2, ઇફ બોસ ઇઝ રોંગ ફોલો ધ રૂલ 1, એવી રીતે. તો આ રીતે તમે ફોલો કરો તો પણ આપને એ રીતે બહુ ક્લિયર થઈ જશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીના માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? યસ સર. હા માતાજી. સાંભળો છો? મારો અવાજ આવે છે? હા માતાજી બોલો. હા હરે કૃષ્ણ. સર, મારો પ્રશ્ન છે કે આપણે અગણિત ભૂલો કરતા બરોબર, જીવનમાં થતી જ હોય બધા. તો કાયમ કૃષ્ણ ભગવાનની સામે હું જ્યારે માળા કરવા બેસું છું ત્યારે ભગવાન સામે છું એવી રીતે કરું કે મેં કાંઈ પણ એવું નથી કે આજ મારા દિવસ દરમિયાન થઈ ગયું હોય તો એ શું ઓકે છે? ભગવાન પાસે સમક્ષ શું કહીએ તમારો અવાજ થોડો કપાય છે માતાજી? તમે શું કીધું? ભગવાન શ્રી કૃષ્ણ સામે છે, માળા કરવા બેસું ત્યાર પછી સંભળાવે માળા છે. કરવા બેસું ત્યારે ભગવાન હા. સામે જ છે બરોબર, અને હા. મારી દિવસ દરમિયાન ગમે એ ભૂલ હોય હમ હું હમ માફી માંગુ છું, તો એ આ હમ. રોજ કરું છું બરોબર છે? એકદમ બરોબર છે માતાજી, તમે શરણાગતિ લો છો ટોટલી. અને આમાં છે ને એક ખાલી એડ કરવાનું કે ભાઈ તમારે પોતે બી છે ને થોડું ઘણું આપણે કહે ને કે જાગૃત રહેવાનું કે ભગવાન શ્રી કૃષ્ણ જાણતા અજાણતા, જાણતા તો નોર્મલી આપણે નો જ કરીએ હવે જ્યારે આપણે આમાં હોઈએ ત્યારે, અજાણતા બી મારાથી છે ને આ ભૂલ થઈ ગઈ છે તો હવે મને માફી આપજો એના માટે. જો તમે થોડા ઓર જાગૃત થઈને આ રીતે કરો ને તો ઓર તમારું સારું લાગે, ઓર સરસ રીતે આપણે શરણાગતિ કે ભાઈ આપણે આપણી ભૂલ જે કરેલી છે એ આપણે જાણીએ છીએ અને જાણીને હવે આપણે શરણાગત થઈએ છીએ અને એ રીતે માફી બી માંગીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે. અને એ રીતે હજી ઓર સારી રીતે કરવું હોય તો એવી જો કોઈ વ્યક્તિ અથવા એવી કોઈ સિચ્યુએશનની સાથે આપણને લાગે કે ના મેં આખા દિવસમાં કરી છે, જઈને એની પાસે માફી માંગી લ્યો, બસ વાર્તા પૂરી. અને પછી ભગવાન ઉપર સાથે શરણાગતિ બી લઈ લો, ભાઈ મેં મારું આવી રીતે કરેલું છે, તારે જે કરવું એ પ્રમાણે. તો સરસ. ઓકે, આભાર. હરે કૃષ્ણ. જિજ્ઞા માતાજી, આપનો હેન્ડ રાઇઝ છે, પૂછી શકો છો. પ્રભુ, બાળકોની સાથે આપણે આમ તો જાણતા જ કહેવાય, જાણતા નથી પણ ક્યારેક આપણાથી એની સાથે ગુસ્સો થઈ ગયો, આપણે એને ખીજાવાઈ ગયું, મરાઈ ગયું. હવે આપણને અત્યારે એમ થાય કે ના, અમે નાના હતા ત્યારે જો કે આપણા ઘણા બધા કામના છોકરાઓ નાના હોય એટલે એ બધી સિચ્યુએશન થોડીક હેક્ટિક થઈ ગઈ હોય, ત્યારે આપણાથી છોકરાઓની સાથે એવું કઈ થઈ ગયું તો આપણે શું કરવું જોઈએ અત્યારે? એટલે તમે માતાજી કોઈ બહુ પાસ્ટની વાત કરો છો, જેમ કે માની લો તમારા છોકરા બહુ નાના હોય, તમે ગુસ્સે થયા હોય ને અત્યારે 2, 5, 10 વર્ષ થઈ ગયા, એ સિચ્યુએશન ડિસ્ક્રાઇબ કરો છો કે રોજની સિચ્યુએશન? અચ્છા, એટલે 2, 5, 10 વર્ષ થઈ ગયા એ પ્રમાણે. હજી પણ ક્યારેક ખીજાઈ જવાય. હવે હું બહુ કંટ્રોલ કરું છું, હવે હું નથી ખીજાતી મારા છોકરાઓને, પણ નાની જયારે છોકરાઓ નાના હતા ત્યારે બહુ એકચ્યુઅલી મારો છોકરો છે ને નાનો તો બહુ રડતો, મીન્સ દિવસ રાત રડવાનું, અતિશય રડતો. હું સમજતી કે ભાઈ મને એના રડવાથી તકલીફ છે તો એ બિચારું બાળક કેટલું બધી તકલીફ ભોગવતું હશે, એ શું કામ રડતું હશે. પણ ન દિવસનો આરામ થાય ન રાતનો આરામ થાય, એટલે ક્યારેક મારાથી ફ્રસ્ટ્રેટ થઈ જવાતો એના ઉપર. પણ હવે મને એમ થાય કે ના, મારે એવું ન કરવું જોઈએ. તો હવે હું મારા બાળક માટે શું કરી શકું કે? ઓકે, તો અત્યારની સિચ્યુએશન તો આઈ થિંક કે તમે કીધું કે કંટ્રોલમાં છે, હવે એટલા તમે ગુસ્સે થતા નથી, પણ જે નાનું બાળક હતું અને એ રોતું હતું ને ત્યારે તમે ગુસ્સે થતા, એ પ્રમાણે સિચ્યુએશન તમે કહો છો કે હવે અત્યારે મારે શું કરવું, એમ આઈ રાઈટ? હા. તો માતાજી આના માટે બહુ સરળ ઉપાય છે, એવી કોઈ ગભરાવાની એવી નથી. માની લો તમારું છોકરું જયારે નાનું હતું અને બહુ રડતું હતું, એ આજે તમને યાદ કરીને કહે છે કે મમ્મી હું આટલો નાનો હતો, હું આટલો રડતો હતો, તું મારા ઉપર કેમ ગુસ્સે થતી હતી? ના, નથી કેતું ને? બસ તો પછી તમે એટલે કે તમે અત્યારે એ ગિલ્ટી ભાવ સમજો છો કે ભાઈ મારા છોકરાને મેં આવી રીતે આમ કર્યું હતું. તો જેમ આગલા એક પ્રભુજીએ પ્રશ્ન પૂછ્યો ને કે ભાઈ આવી રીતે જયારે ગિલ્ટી ભાવ સમજતા હોય ત્યારે આપણે શું કરવાનું, એના માટે બી એ જ હતું કે ભાઈ માણસ પાસે જઈને માફી માંગી લેવાની. તો તમારા માટે બી અત્યારે જો તમે હજી પોતાની જાતને ગિલ્ટી ભાવ અથવા દોષિત સમજતા હો કે ભાઈ જયારે મારું છોકરું બાળક નાનું હતું ને રોતું હતું ને એ કેટલી તકલીફમાંથી પાસ થતું હતું, મેં એને સમજ્યા કર્યા વગર એના ઉપર ગુસ્સે થઈ, જે મારી ભૂલ હતી, અને છોકરો અત્યારે તમને યાદ નથી બી દેવડાવતો, તેમ છતાં બી તમે હજી પોતાની જાતને દોષિત સમજો છો, તો એનો સીધો અને સરળ ઉપાય છે એ 2 ચીજ તમે કરી શકો છો. એક તો શું, તમે છોકરાને જયારે એટલો ગુસ્સો કર્યો હતો ને એનાથી ડબલ અત્યારે પ્રેમ કરો, બસ.
બરાબર એક સીધો અને સરળ ઉપાય ઈ થઈ ગયો. અને જો હજી આવી ચીજ ઓછી કરી શકતા હો, પણ મારા ખ્યાલથી માતા તરીકે આ ચીજ તમે બહુ એકદમ સરળ રીતે કરી શકશો. તમે એને ડબલ શું ટ્રિપલ 10 ગણો બી પ્રેમ એને આપી શકશો, અને એ આસ્તે આસ્તે તમારી મનમાંથી સ્થિતિ નીકળી જશે. પણ બાય ચાન્સ જો આવી રીતે ન થતું હોય ને, તો આજે તમે છોકરા માટે બી એમ કહી શકો છો, બેટા તને ખબર છે તું જયારે નાનો હતો ને ત્યારે મારાથી એક ભૂલ થઈ ગઈ હતી કે હું તને આવી રીતે આમ ગુસ્સે થતી. તો છોકરો બી તમને કહેશે મમ્મી જવા દે નહીં બધું, હવે કે હું મને કઈ યાદ નથી, તું મને શું કામ યાદ દેવડાવે છે? એમ છતાં બી તમે એ રીતે કહી દો, બેટા મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજે, બસ. હા, હું એને કહી પણ દઉં, હું એને વાત પણ કરું છું કે હું બેટા આવું કરતી એમ. પણ ઈ હા, એને ઈ એટલું બધું ભોળું છે ને બાળક, કે મને એમ થાય કે હા મેં બહુ ખરાબ કરેલું ત્યારે. બરાબર છે. તમે એમ દોષ માનતા હો તો તમારે આવી રીતે પેલા પ્રેમ આપો, એના ઉપર વરસાવો, અને બીજું તમને હજી લાગે કે તો બી તમે એડમિટ બી કરી લો. પ્રભુજી પણ એઝ અ મધર તમે કઈ બી કરો તો એ તમારો ગિલ્ટી કોન્શિયસ એના સારા માટે જ કરતા, કારણ કે તમે નથી ઊંઘતા તો બાળક પણ નથી જ ઊંઘતું ને સાથે. એટલે એ બી તમને એ બી ફીલ થતું હોય ને કે એ ઊંઘતું નથી તો એને તકલીફ થઈ કરીને. હા, એ તો હું પણ ક્યારેક એની સાથે રડી પડતી કે હા બેટા હું શું કરું, કે તમને બંનેને ફિલિંગ્સ થાય, પેલો એક્સપ્રેસ નતો કરી શકતો ને તમે અત્યારે એક્સપ્રેસ કરો છો, એટલે ફિલિંગ્સ તો બંનેને થતી હતી ને તકલીફ બંનેને થતી હતી. એટલે મને એમ થાય